सर्वदेहेषु आत्मैकत्वे एकस्मिन् जनन मरण सुखादिमते आत्मने सर्वात्मनां तत्संबंधः क्रियाफलसांकर्यं च स्यात् इति ये आहुः तान् प्रति इदमुच्यते। हमें जन क्या मालूम कि सर्वदेहेशु एकत्वे आत्म एकत्वे जो हम कहता हो कोई अपना पूछे से कोई पूर्व पक्षी अपना पूछे से सर्वदेहेशु आत्म एकत्वे जो हम कहता हो कि बद्धा देहनी अंदर बद्धा जीव एक आत्मा छे बद्धा देहनी अंदर बद्धी उपाधि एक आत्मा छे क्षेत्रज्ञ चापमान विद्धि सर्व क्षेत्रेशु भारत क्षेत्र उपाधि बद्धी उपाधि एक आत्मा हो एम जो आप कहता हो तो पी एक जनन मरण सुखादि मत आत्मने सर्वात्मनाम तत्संबंध है। तो भाई यू थे कि एक आत्मा एक जगह जन्म था तो बधा जन्म थो जो आत्मा एक ज हो तो पी एक नो जन्म था तो बधा जन्म ना थो जाइए अथवा मरणवती एक नो मृत्यु हो तो बधा आत्मा नो मृत्यु ना थो जाइए सुखादि मत एक ने सुख था तो बधा ने सुख ना थो जाइए एक ने दुख था तो बधा ने दुख ना थो जाइए। आ एक महान प्रश्न है केम अपने आत्मा ने अनेकता मानिए अपने केम मानी लीधेलू कि आत्मा अनेक है कारण जो एक नो जन्म था बीजा ना थो नहीं एक ने सुख था बीजा ने सुख था कोई नियम न होने कारण बधी जगह भिन्न भिन्न आत्मा भिन्न भिन्न लक्षणों जोता होने कारण आप निर्णय पर आए कि आत्मा अनेक है निर्णय मार्ग नु कारण है। जो आत्मा एक हो तो बधाने एक साथ सुख दू जो भाई एक साथ हसत एक साथ रड़त एक साथ जन्म्या होत एक साथ मरिया होत तो शू थी गये बात खबर नहीं पड़ती एक साथ बधा हसे एक साथ रड़वा मारे वो तकलीफ थे घनी वर्ष सुधा बेपात बाड़को बढ़ा बैठा रमता हो एक रड़वा मारे पे बीजू रड़वा मारे बीजू रड़े तीजू रड़वा मारे तो पी एक आत्मा हसे ये लोग साथ रहता है साथ पे भेगड़ो तना मारे एवं थत आप जोता नहीं खरेखर एक रड़े तरह बीजू हसतु आए तुम जो विम्बलडन अंदर टेनिस जयरे सींगल रमाती हो अढ़ी कलाक सुधी मैच चाले छोटे एक जन हारियो रेकेट फेंकी दो आंख में आंसू आ गया वर्षो अभिलाषा सेवत हो विम्बलडन नु चैम्पियन बनीश अने वर्षो नी महत्वाकांक्षा है भस्मीभूत थी गई आंख में आंसू आ गया अंत वक्त पेलो बीजो आम हाथ ऊंचा करे आखी दुनिया सामे नो आनंद प्रकट करे अंते थी एक ज स्थले ज्या एक ने महान शोक है त्या बीजा ने महान आनंद है। जो आत्मा एक ज होता हो केम बनी सके अनेकत्वना अनुभव ने समझावा माटे सांख्य लोग आत्मा नी अनेकता माने आ सांख्य लोग नी सामे चर्चा है हम पी कारण कि आत्मा ने अनेक मानना आत्मा एकत्व सिद्ध करव है अपने जो एक हो त्या जन्म ना हो या अनेक हो त्या जन्म हो एक थी बी कशी वस्तु हो तो जन्म शक्य है अर्थात जन्म क्या हो जारे कोई प्रकार परिवर्तन थाय आम घड़ा माटी में परिवर्तन था त्यारे घड़ा नो जन्म थाय पर माटी में त्यारे परिवर्तन था जारे माटी करता अन्य कोई वस्तु हो जेनामां परिवर्तन लावे माटी करता कशुक बीजू होवू जोईए के माटी में पण कंईक अवयव होवा जोईए जेमां कंईक फरक फेरफार थाय त्यारे एमां परिवर्तन आवे एमने तो माटी ना परिवर्तन थाय ने तो कंईक आम लागे कंईक थयुं दूध आयु एम लगे थतुं कि आप घर में वासण पड़ी एकदम आप भड़की जाइए कि शू थयुं त्यां आगळ घणी वस्तु राखी नहीं होय के आम जराक पवन आवे ने पूरो बेलेंस आम जराक અને એક પડ્યું બીજું પડ્યું ત્રીજું પડ્યું આપણે આમ ધરી જઈએ અને તે રીતે માટી એમને આમ ઘણામાં આમ રૂપાંતર થાય તો આપણે આપણે જાદુ હોય તો પંદર જે આપણે દર થવા મળે શું થયું આ પણ કુછ થતું નથી કારણ કે માટી કરતા અન્ય કોઈ વસ્તુ હોય જેના રૂપાંતર લાવતી હોય અથવા માટી અનેક બધા અવયવોને બનેલી હોય એ અવયવોમાં કંઈક ગરબડ થાય તો શું થાય માટીમાં પણ ફેરફાર થાય એવું પણ થતું હોય ઘણી વાર કે વસ્તુ અનેક અવયવોની બનેલી હોય એમાં એક અવયવ ધારો કે દિવાલ બનેલી હોય અનેક બધી ઈંટોની થોડીક ઈંટો કાચી હોય અને ઈંટોનો ભૂકો થયો ધીમે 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 પડવા માંડે અને તો પણ એમ લાગે જાદુ થયો ખરેખર જાદુ થયો હવે એના અવયવમાં કઈ પ્રકારનું પરિવર્તન થયું અને તો ત્યારે આવી પ્રકારનો જન્મ વગેરે શક્ય છે અને તો અહીંયા પણ કહેવામાં આવે છે કે આવી રીતે
जो एक निंदक थाय तो एक ज आत्मा हो तो बधा में कई खाव जो एट्ले आप अनुभव है अनेकता अनेकता अनुभव पर आप निर्णय पर आए कि आत्मा अनेक है एक जन सुखी हो बीजे दुखी हो तेरे बनी सके जय एक ना आत्मा जुदो बीजे ना आत्मा जुदो तो एक सुखी हो बीजे दुखी हो सके ने आत्मा बने एक तो केम बने के एक सुखी एक दुखी है सर्वात्मनाम तत्संबंध सियात अंत एक जगह सुख जन्मियो तो बद्दा सुखी रही जाओ एक दुखी रहो पूरा तो बद्दा दुखी कही ना के अंतो सर्वात्मनाम तत्संबंध सियात इति अने बीजू क्रिया फल सांकर्यम च सियात थाय जो कि एक ज आत्मा होने कारण सारू काम हूं करो फल बीजा ने मे पास पाप पेलो करे फल मैंने मे एट क्रिया फल सांकर्यम च सियात एक जन कर्ता एक जन में कर्तृत्व बीजा में कर्तृत्व आई जाव जी एक जन भोक्तृत्व तो बीजा में भोक्तृत्व आई जाव जी एक जगह कर्म था तो पेला इच्छा हो न तो फल भोगवो पड़े पे इच्छा हो तो फल ना मे आम क्रिया फल संकर्यम च स्यात् एक आत्मे कर्तरे एकस्मिन् कर्ता सर्वे भोक्तरी एकस्मिन् भोक्ता सर्वे भवेयुः एक कर्म करवा वाले बधाए कर्म करवा वाले एक भोगवा वाले बधाए भोगवा वाले आवुं थवुं जोईए इति आहुः एटले अर्थात सांख्य लोको वेदांत ने समय आ प्रकार दलील करे छे हे वेदांतिन तमे जारे एम कहो छो कि आत्मा एक ज छे त्यारे आवुं थवुं जोईए जो आत्मा एक ज होय तो एक जण सुखी होय तो बधा सुखी थवा जोईए एक नो जन्म थाय तो बधा नो जन्म थवो जोईए एक कर्म करता बधा कर्म करता होइए एवं थतु नहीं मैं तमे जेम कहो कि आत्मा एक छे वात साची नहीं आत्मा एक होता आम थवुं जोईए एम थतु नहीं मारे आत्मा एक नहीं इति ये आहु आहु जे कहनारा छे तान प्रति इदम उच्चते आम दरेक दरेक जन ने हवे एक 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 जन नी सामे एटले जे अनेक प्रकारनी दलीलो थती होय ए बधाने एक पछी एक उत्तर आपवामां आवे तान प्रति इदम उच्चते एमना एमनी प्रत्ये आ कहवा ग्रंथ में बौद्धो मै ने शून्यवादियों क्षणिकवादियों सांख्य वैशेषिको नैयायिको जे कहीं हो बधा लोगों सामे ए बधा खंडन कर बधा मन में अनेक भ्रम उत्पन्न भ्रम दूर कर खंडन अपने नहीं करता एमने खरेखर तो एम मन में भ्रम है एट योग्य मार्ग दौरान एमने मानू क्या वेदांत खंडन कर दे कोई परंतु आप जो कि विचार में दोष ने कारण आ प्रकार निर्णय पर आया है विचार दोष दर्शा तरह विचार दोष मुक्त थी योग्य विचार करते थे तो ये योग्य मार्ग पर आए ये रीते आ विचार कर उत्तर में पांचमो श्लोक कहते यथैकस्मिन् घटाकाशे रजो धूमादिभिर्युते न सर्वे संप्रयुज्यन्ते तद्वज्जीवा सुखादिभिः आकाश नु दृष्टांत आप्युं होय ने घटाकाश नु ए जो चलावशे बधुं होय समजावशे सांख्य लोको होय के जे लोको बधाने उत्तर एक दृष्टांत आपवामां आवशे यथा एकस्मिन् घटाकाशे रजो धूमादिभिर्युते अनेक बड़ा घड़ाओ हो दरेक घड़ा अंदर अनेक घटाकाश हो एक घड़ा अंदर धुमाड़ो हो तो बीजा घड़ा में धुमाड़ो आवतो नहीं एक घटाकाश में धुमाड़ो हो तो बीजा घटाकाश में धुमाड़ो आवतो नहीं एक घटाकाश की अंदर धूप हो तो बीजा घटाकाश में धूप पर ना आए एक घटाकाश सुगंध हो तो बीजा घटाकाश में सुगंध पर ना आए एक घटाकाश में दुर्गंध हो तो बीजा घटाकाश में दुर्गंध आती नहीं आकाश एक होवा छता एक घटाकाश ने कारण बीजा घटाकाश पर कोई असर थती जम नहीं रजो धूमादिभिः युते न सर्वे संप्रयुज्यन्ते बीजा घड़ा बीजा घटाकाश ने इनसे कोई प्रकार संयोग थतो नहीं तद्व जीवा सुखादिभिन्ते ते एक जीव में सुख दुख आवे तो बीजा जीव में सुख दुख नो संयोग थतो नहीं बस आ व्यवस्था समझाव आम एक जे आप सिद्धांत ये सिद्धांत एवो हो जाइए कि अपना जीवन ना बधा अनुभव समझा सकता हो जाइए जीवन ना जी के अनुभव होता है बदा अनुभव ने समझा सकते हो तो योग्य सिद्धांत कहते ना कहवा अब यो सिद्धांत लेने आवे कि फलाओ तो ये हमने खबर नहीं फलाओ तो ये हमने ना जानिए ये फलाओ तो ये हमें ना मानिए एवं तो हमें कहो तो ये सिद्धांत व्यापक सिद्धांत नहीं अद्वैत सिवाय को सिद्धांत नहीं जीवन बदा अनुभव ने योग्य रीते समझा सके अद्वैत ये एवं सिद्धांत है जो बदा ब्रह्म अद्वैत ब्रह्म सत्यम जगन मिथ्या
तो अद्वैत हो। आम आत्मा अद्वितीय सिद्ध अद्वितीयत्व सिद्ध करवा द्वैत नु मिथ्या तो सिद्ध करव पड़े आगे कर सिद्धांत है। ये कोई सिद्धांत अपना जीवन समग्र बधाज पासाओं ने समझा सकते नहीं। खरेखर एक घटाकाश पण संयुक्त थतु नथी। क्या अनुभव थे छे के जारे एक घड़ा नी अंदर पण धुमाड़ो होय के धूल होय के दुर्गंध होय त्यारे पण एक घड़ा नो आकाश एना दे संयुक्त थयो होतो नथी। अने साथे साथे आ बधी उपाधि ना धर्म छे। आ कारण के आ उपाधि ना धर्म छे। आ रज वगैरह धूल वगैरह उपाधि धर्म से आकाश न धर्म नहीं। अंत थी एक आकाश में कहीं थत नहीं तरफ जाने तेरे अंत थी बीजा आकाश पर कोई असर थत नहीं। वस्तु भाष्य में कहे एनु वाक्य कहे यथा एकस्मिन् घटाकाशे रजो धूमादिभिः युक्ते संयुक्ते न सर्वे घटाकाशादयः तद्रजो धूमादिभिः संयुज्यन्ते तद्वत् जीवाः सुखादिभिः। यहा एकस्मिन् घटाकाशे रजो धूमादिभिः संयुक्ते। आम रज एटले के रजकण धूल धुआड़ो वगैरह साथ एक घटाकाश नो जाने संयोग थतो जाने त्यारे पण बीजा बधा घटाकाश पर असर थते नथी। अंते रीते एक जीव नो सुख दुख साथ संयोग थाय त्यारे बीजा जीव नो सुख दुख साथ संयोग थतो नथी। अने माटे एवी आवश्यकता नथी कि आत्मा एक होय तोय पण एक जीव ने सुख दुख थाय माटे बीजा जीव ने सुख दुख थवा जोईए एवी कोई आवश्यकता नथी। कारण के जीव रीते आकाश एक होवा छतां पण एक घटाकाश में मलिनता आवे तो बीजा घटाकाश में जब मलिनता आवती नथी आत्मा एक होवा छता पण एक जीव में सुख दुख आवे तो बीजा में सुख दुख आवानी आवश्यकता नहीं। बस आ विचार जणावे ने हवे विस्तार से समझावे छे। खूब बड़ा प्रश्नों एनाथी आत्मा ऐक्य समझावे छे। अगत्यनी वस्तु ए छे के आपणा जीवन में सतत द्वैत नो अनुभव थाय छे। सतत एक तो आपणे सुख दुख नो अनुभव थाय छे अने जो एक ने सुख दुख नो होय एक ने सुख थतो होय त्यारे बीजा ने दुख थतो ए पण अनुभव थाय छे। आ मने पोताने सुख दुख नो अनुभव थतो होवाने कारणे हुं मारी जातने सुख दुखी मानी लउं छुं अने जो मने सुख दुख थाय त्यारे बीजाने सुख दुख न थतो होवाने कारणे बीजा करता हुं मारी जातने भिन्न मानी लउं छुं। आ बे आपणा अनुभवो छे एने हवे बराबर ए बने अनुभवनो विचार माटे अन्वेषण माटे अहींया हाथमां लेशे के केवी रीते आपणे आ बे अनुभवोने समझवा अने आवा अनुभव थता होवा छतां पण क्यों आत्मा वास्तविक कोई द्वैत नथी कई रीते ए हवे समझावे छे अने भाष्यमां हवे एनी चर्चा आवे छे। ये हमें पश्चिम क्लास में आप शंकर शंकराचार्य केशव बादरायण सूत्र भाष्य कृत वंदे भगवंत पुनः पुनः ईश्वर गुरुरात्मे मूर्ति भेद विभागिने व्योमवद्व्याप्त देहाय दक्षिणामूर्तये नमः। ॐ शान्ति शान्ति शान्तिः हरिः ॐ श्री गुरुभ्यो नमः हरिः ॐ। जाते ब्रह्मणि वर्तते प्रागुत्पत्तेरजं सर्वं तेनासौ कृपणस्मृतः अतो वक्ष्याम्यकार्पण्यम् अजाति समतां गतम् यथा न जायते किञ्चित् जायमानं समन्ततः आत्मा ह्याकाशवज्जीवैः घटाकाशैरिवोदितः
घटादिवच्च संघातैः जाता वेतन्निदर्शनम् घटादिषु प्रलीनेषु घटाकाशादयो यथा आकाशे संप्रलीयन्ते तद्वज्जीवा इहात्मने यथैकस्मिन् घटाकाशे रजो धूमादिभिर्युते न सर्वे संप्रयुज्यन्ते तद्वज्जीवा सुखादिभिः यथा एकस्मिन् घटाकाशे रजो धूमादिभिः युते यथा सर्वे घटादयः न संप्रयुज्यन्ते तद्वज्जीवाः सुखादिभिः न संप्रयुज्यन्ते। जीव के एक घटाकाश के अंदर धू हो कि धुआण हो एने कारण बीजा बदा घटाकाश पर कहीं असर थते नहीं। रीते एक जीवन अंदर सुख के दुख हो एनी बीजा जीव पर असर थते नहीं। आखो प्रश्न आत्मा ने एकत्व समझा माटे छे। अने आपड़ा अनुभव जे छे ए अनुभवी छे कि आत्मा अनेक छे ए पण छे। अने वही श्रुति कहे कि आत्मा एक छे ए पण छे। आ बन्ने साचो कही शकाय। એમાં એટલી વસ્તુ છે કે આત્માની અનેકતા એ વ્યવહારિક સત્તા છે અને આત્માની એકતા એ પારમાર્થિક સત્તા છે। અંતો આત્મા જ એક જ હોય તો પછી વ્યવહારમાં આ પ્રકારે અનેકતાનો અનુભવ થશે કઈ રીતે? તો સામાન્ય પ્રશ્ન જન્મે કે આત્મા એક જ હોય, ક્ષેત્રજ્ઞમ ચાર્માં વિદ્ધિ સર્વક્ષેત્રેષુ ભારત, આ સર્વક્ષેત્રમાં સર્વ ઉપાધિની અંદર જ એક જ આત્મા હોય તો ત્યાં પણ 13મા અધ્યાયમાં શંકરાચાર્ય બધા પ્રશ્ન ઉઠાવે છે કે જો બધા જ બધી ઉપાધિ અંદર એક પરમાત્મા જ સર્વાત્મા હોય તો ક્યાં તો એક જ વસ્તુ હોય શકે કે પરમાત્મા સંસારી બની ગયો છે કારણ કે એ પોતે સુખ દુઃખ અનુભવી રહ્યો હોવાના કારણે જે સુખી દુઃખી છે એવો પરમાત્મા જ માનવો અને તો ભાઈ પરમાત્મા નામની કોઈ હસ્તી રહી નહીં તો એ સુખી દુઃખી હોય તો પરમાત્મા કહેવાય નહીં। અને આપ જેવો આગ્રહ રાખતો કે નહીં નહીં પરમાત્મામાં કોઈ પ્રકારનું પરિવર્તન છે જ નહીં તો પછી એમ માનવું પડે કે સુખ દુઃખ નામની કોઈ વસ્તુ નથી કે સંસાર નથી। જો આપણા અનુભવ કરતા શાસ્ત્ર જે કહે છે એ આપણા અનુભવ તો કેવું વિરુદ્ધ પડે છે। આપણો અનુભવ છે કે પ્રત્યેક મનુષ્ય સુખી દુઃખી હોય છે, દરેકની સુખ દુઃખની વ્યવસ્થા ભિન્ન ભિન્ન હોય છે। હું સુખી દુઃખી હોઉં ત્યારે તમે ના હો, તમે હો ત્યારે હું ના હો, આમ પ્રત્યેકની ભિન્ન ભિન્ન વ્યવસ્થા હોય છે સુખ દુઃખની। અને આવી રીતે ભિન્ન ભિન્ન વ્યવસ્થા જયારે હોય ત્યારે એમ કેવું પડે કે આત્મા અનેક છે તો સરળ છે કે તમે જુદા હું જુદો, તો હું સુખી હો તો હું સુખી, તમે છો ત્યારે તમે છો, અને તો એ સમજાવવું સરળ થઈ પડે। પણ એમ કહેવામાં કે આત્મા ભિન્ન ભિન્ન નથી, આત્મા એક જ છે, અને ત્યારે આ ભેદ કેમ સમજાવો? અને એટલે એકત્વ ક્યાં તો સાચું કે અનેકત્વ સાચું? એટલે એક જો આત્મા હોય તો પછી કેમ આવો અનેક ભાસે છે? અનેક ભાસતો હોય અને સાથે સાથે અનેક જાણે હોય એ રીતે જુદો જુદો હોય એવું આપણને જણાય છે, એ કેવી રીતે સમજવું? અને તેથી એક દ્રષ્ટાંત આપ્યું આપણને કે આત્માની અનેકતા કોઈ વાસ્તવિક અનેકતા નથી, પારમાર્થિક અનેકતા નથી, પરંતુ આકાશની જેમ અનેક ઘટની અંદર અનેકતા ભાસે છે તે રીતે આ અનેક ઘડાઓ ઉપાધિરૂપી ઘડામાં આત્માની અનેકતા ભાસે છે, વાસ્તવિક નથી। અર્થાત જે અનેકતા આપણે અનુભવીએ છીએ એ કોઈ વાસ્તવિક નથી, એ આભાસ છે। માત્ર આભાસને આભાસ ન જાણતા હોવાને કારણે આપણે સત્ય માની લઈએ છીએ। આમ સર્પ દેખાય છે એટલે હું કહું મને સર્પ દેખાય છે ત્યારે રજ્જુ કેમ હોય શકે? પણ તને સર્પ દેખાય છે એ કોઈ સાચો સર્પ નથી, એ સર્પનો ભ્રમ છે। એનું અધેલું કે આપણો બધો વ્યવહારમાં જે કંઈ આપણા બધા નિર્ણયો છે, જે કંઈ આપણા બધા માન્યતાઓ છે, એ બધી માન્યતાઓ છે, ભ્રમ જ છે। ચાલો આપણે સાચા હોઈએ કે તો શ્રુતિ સાચી હોય, એક જ વસ્તુ સાચી હોય, શ્રુતિ કહેતી હોય કે આત્મા એક છે અને આપણે અનુભવ કરતો કે આત્મા અનેક છે, તો એક સાથે બે સાચું ના થઈ શકે? એક વસ્તુ એક સાથે એક અને અનેક બંને ના થઈ શકે એટલે એક જ સાચું હોય? ચાલો એ સાચા કે આપણે સાચા,
પણ આપણે શ્રુતિને આત્મ વિષયમાં પ્રમાણ ગણી છે. ગઈકાલે પ્રમાણની ચર્ચા કરી કે જે રંગનો પ્રશ્ન આવે ત્યાર પછી કાન શું કહે છે, જીભ શું કહે છે એનાથી નક્કી ના થાય, આંખ શું કહે છે એ પરથી જ નક્કી થાય. અને તે જ રીતે જયારે આત્માનો પ્રશ્ન આવે ત્યારે મારી બુદ્ધિ શું કહે છે અને પેલા શું કહે છે બધા નક્કી ના, શ્રુતિ શું કહે છે એ પરથી જ આત્મા વિશે નક્કી થાય. અને તેથી આત્માને જોવા મળે આંખો કઈ છે, શ્રુતિ ઉપનિષદ. આંખો ની આપણે બુદ્ધિ પણ એને માટે આંખો નથી, ઉપનિષદ ની આંખે જોઈએ ત્યારે આપણે આત્માના વાસ્તવિક દર્શન કરી શકીએ. અંતેથી ઉપનિષદ કહે છે કે આત્મા એ કે છે, અંતો પછી આપણા બધા અનુભવ નહી, આપણા બધા જે ખ્યાલો છે, આપણા બધા ખ્યાલો, આપણા બધા અભિપ્રાયો એને આપણે ભ્રમ જ કહેવો પડે, વાસ્તવિક ના કહેવાય. પરંતુ જે દ્વૈત લોકો છે, અર્થાત જે લોકો આપણા અનુભવને આધારે આત્મા અનેક છે એવું સ્વીકારે છે અને માને છે કે એમ સ્વીકારવાથી એમાં સરસ વ્યવસ્થા, મેં કહ્યું તે પ્રમાણે કોઈ પણ સિદ્ધાંત હોય એ સિદ્ધાંતની મૂળભૂત આવશ્યકતા એ છે કે સિદ્ધાંત આપણા બધા અનુભવને વ્યવસ્થિત રીતે સમજાવી શકવો હોવો જોઈએ. અને આપણા અનુભવને ન સમજાવે એવા સિદ્ધાંતનો આપણે કોઈ ઉપયોગ જ નથી. એવો સિદ્ધાંત હોય જે જીવનમાં ઉપયોગી જ ન હોય અથવા જે જીવનના અનુભવની સમજ ના આપે તો એવા સિદ્ધાંતને શું કરવાનો? બધું વિજ્ઞાન છે ને માટે છે, બધું વિજ્ઞાન આપણા જીવનને સમજવા માટે છે. અને તે રીતે આપણું વિજ્ઞાન છે એ શેને માટે છે? આપણા જીવનને સમજવા માટે, આપણા અનુભવને સમજવા માટે. અને તો જ આપણે આપણા અનુભવ એટલે આપણે આ બંધનોથી મુક્ત થઈ શકીએ. બંધનને સમજી નહીં, અનુભવને સમજી નહીં તો મુક્ત કેમ થઈ શકે? એટલે સાંખ્ય લોકો એક વ્યવસ્થા આપે છે, એમની દ્રષ્ટિએ શ્રેષ્ઠ વ્યવસ્થા છે જે આ જીવનને સમજાવી શકે. વૈશેષિક લોકો બીજી વ્યવસ્થા આપે, નૈયાયિક લોકો ત્રીજી વ્યવસ્થા આપે, ક્રિશ્ચિયન લોકો ચોથી વ્યવસ્થા આપે, ઇસ્લામ લોકો પાંચ, બધા લોકો વ્યવસ્થા આપતા હોય છે. અને એ લોકો થિયોલોજી કહે છે, થિયોલોજી અર્થાત આ પ્રકારની એક આધ્યાત્મિક સિદ્ધાંત કે વ્યવસ્થા જેનાથી એ આપણા જીવનને સમજાવવાનો પ્રયત્ન કરે છે. હવે આ બધી વ્યવસ્થાઓ કે ઉપનિષદ પર ચાલી હોતી નથી, એ બધી કપોલ કલ્પિત હોય છે. આમ સાંખ્યા નૈયાયિકો અને વૈશેષિકો બધા જાણે કે વેદનો આધાર લેતા હોય એમ કરે, અર્થાત એ વેદનો કે ઉપનિષદનો સમગ્રતા સ્વીકાર નથી કરતા હોતા. એમને જે ફાવે, યોગ્ય લાગે, અનુકૂળ હોય એ અનુકૂળ સ્વીકાર કરે અને પછી પોતાની થિયરી કે પોતાના સિદ્ધાંતની રચના કરે. અને એટલા માટે એવા જે થોડા સિદ્ધાંતો છે મુખ્યત્વે સાંખ્ય અને વૈશેષિક, એની ચર્ચા માટે એટલામાં લેવામાં આવે છે કે સાંખ્યનો સિદ્ધાંત અને વૈશેષિક બધા સિદ્ધો આપણા અનુભવને આધારે રચાયેલા છે. આપણો અનુભવ દ્વૈત, આપણો અનુભવમાં શું, આપણો અનુભવ શેનો છે? દ્વૈતનો છે. આપણો અનુભવ શેનો છે? ભેદનો છે. આપણો અનુભવ કયો છે? અસમાનતાનો છે. અને એ અનુભવને સત્યતા આપીને સાંખ્ય અને વૈશેષિક લોકોએ આખી રચના કરી છે સિદ્ધાંતની, જેથી એમની દ્રષ્ટિએ આપણા જીવનના અનુભવને યોગ્ય રીતે સમજાવી શકાય. હવે આપણે એમના સિદ્ધાંતની એટલા માટે ચર્ચા કરીએ છીએ કે એમના એ પ્રકારના સિદ્ધાંતમાં કયા વિચારના દોષ રહેલા છે અને આપણા સિદ્ધાંતમાં એ દોષો કેમ નથી, એમ કે આપણો સિદ્ધાંત નિર્દોષ સિદ્ધાંત છે, કોઈ દોષ વગરનો છે. અને એમના સિદ્ધાંતો કેવા છે? સદોષ કે દોષવાળા છે. દોષવાળા સિદ્ધાંત આપણે સ્વીકારી શકીએ, નિર્દોષ સિદ્ધાંત સ્વીકારી શકીએ. અંતેથી આ વેદાંત સિદ્ધાંતની નિર્દોષતા કેવી સિદ્ધાંત? વેદાંત સિદ્ધાંત શું? આત્મા એક છે. આત્મા એક શું? આત્મા જ છે. આત્મા એક નહી, આત્મા જ છે, નર્વાત્મા. સ્વામી દયાનંદજી મહારાજ કહે કે અમે લોકો હિન્દુઓ એક ભગવાનને માનીએ છીએ એવું નથી. ક્રિશ્ચન લોકો કહે છે અમે તો એક ભગવાન માનીએ, તમારે કેટલા બધા ભગવાન? ઇસ્લામ વાળા કહે અમારે એક જ અલ્લાહ, તમારા કેટલા ભગવાન? એમ કરીને એ લોકો એવું અભિમાન રાખતો હોય કે અમે તો એક જ ઈશ્વરને પૂજનારા છે અને તમે તો અનેક બધા ભગવાનને પૂજનારા છો. આપણે તો કહીએ કે અમે અનેક ભગવાન તો પૂછતા નથી, એક ભગવાનને પૂછતા નથી, એટલું જ પૂજીએ છીએ, એટલું જ નહીં પણ એક ભગવાનને જ પૂજીએ છીએ. અર્થાત અમારા માટે ભગવાન સિવાય કશું છે જ નહીં. તમારા માટે જીવો જુદા ને ભગવાન જુદો, એક ભગવાન, પણ અમારા માટે તો ભગવાન સિવાય કંઈ છે જ નહીં. આપણો સિદ્ધાંત છે સર્વમ ખલુ ઇદમ બ્રહ્મ, આ એક સિદ્ધાંત જે છે બ્રહ્મ જ છે. અને તેથી એ સિદ્ધાંત બહુ મહાન સિદ્ધાંત છે. જે કઈ છે? આત્મા છે, બ્રહ્મ છે, ઈશ્વર છે, પૂર્ણ છે, દિવ્ય છે. જગતમાં જડ નામની કે વસ્તુ નહીં, જે ચેતન જ છે, પરમાત્મા જ છે.
અને સર્વ દિવ્ય છે, પવિત્ર છે, પૂર્ણ છે. બધી વસ્તુ ક્યાંય પવિત્રતા અપૂર્ણતા કશું છે જ નહીં, એ બધું શું છે? માત્ર ભ્રમ છે. અને જે છે એ તો પૂર્ણ જ છે, પવિત્ર જ છે, દિવ્ય જ છે. બોલો, આવો ક્યાંય સિદ્ધાંત તમે જોવા ના મળે? આવી હિંમત કોઈ નથી એવું કહેવાની. આટલો જ દુઃખ જ્યાં હોય, આટલી પવિત્રતા હોય, આટલો દોષ હોય, ત્યાં એવી કહેવાની હિંમત રાખવી કે આ બધું સાચું નથી, તે દિવ્ય છે. દિવ્ય અવગત છે. સ્વાહ્યાભ્યંતર બાહ્યાભ્યંતર આજે જન્મ મૃત્યુ સર્વ વિકાર વગરનો અદ્વિતીય આ પરમાત્મા એકમાત્ર છે. એનાથી અન્ય કઈ મિથ્યા છે. એક મિથ્યા શબ્દ અમે પકડ્યો એક વાર, પછી કોઈ તકલીફ અમને નથી. બીજા બધાને મુશ્કેલી, જે વસ્તુ કશાક ને સત્યતા આપવા ગયા એટલે ફસાયા તમે. જે દ્વૈત ને સત્યતા આપવાનો પ્રયત્ન કરે છે બધા લોકો, કાકા આપણે અનુભવ ને કેમ નકારી છે? કારણ કે દુઃખ તો થાય જ ને, પણ આમ તો થાય જ ને, આમ તો ખરું જ ને, સમજે? એટલે કે એટલી સત્યતા આપવી જ પડે ને, પણ તમે બધું મિથ્યા હોય કેમ ચાલે? અને જરાક પણ સત્યતા આપી એટલે ફસાયા એમાં. જેને સત્યતા આપી એ વસ્તુમાં આપણે ફસાયા. આ બધા સિદ્ધાંતો એક અથવા બીજી રીતે આ દ્વૈત ને સત્યતા આપવા પરથી રચાયેલા હોવાના કારણે એ બધા સિદ્ધાંતોની અંદર કોઈ દોષ હોવાનો, કારણ કે દુનિયાનો કોઈ પણ માનવી, કોઈ પણ માનવી આ દ્વૈત ને સમજાવી જ ના શકે. કોઈ દ્વૈત પુરવાર જ ના કરી શકે. આપણે માની છીએ કે આપણે દ્વૈત નો અનુભવ, કોઈ દ્વૈત પુરવાર જ ના કરી શકે. અંતે કશી વસ્તુ પુરવાર થઈ જ ના શકે. આ વસ્તુ છે પુરવાર ના થાય તો, અને દ્વૈત છે એવું પુરવાર થઈ શકતું નથી. અને તેથી દ્વૈત છે માનવી સિદ્ધાંતો રચાયેલા હોય, સિદ્ધાંતો પુરવાર ના થાય. અને છતાં પણ આપણે સિદ્ધાંતોને કેમ એની ચર્ચા કરીએ છીએ? એટલા માટે કે એ આપણા પોતાના સિદ્ધાંતો અત્યારે છે. અત્યારે આપણું જીવન દ્વૈત પર, દ્વૈત ને સત્યતા આપવા પર ચાલ્યું હોવાને કારણે સાંખ્યો કે વૈશેષિકો કે નૈયાયિકો જે કે એ આપણે જ કહેતા હોઈએ છીએ. અર્થાત આપણામાં કદાચ કહેવાની એટલી કુશળતા નહીં હોય. આપણે કદાચ આપણા વિચારો કુશળતાથી વ્યક્ત ના કરી શકીએ, પરંતુ એ લોકો જે કહે છે એ જ વસ્તુ આપણે વાસ્તવમાં કહીએ છીએ. કારણ કે આપણા જીવનના નિર્ણયો આ પ્રકારના છે, એમના પ્રકારના નિર્ણયો આપણા જીવનનો હોવાને કારણે આપણે સંસારમાં હજી છીએ એ નિર્ણયો ધરાવીને એનો થયો કે પ્રકારના દર્શનથી, કે પ્રકારના અભિપ્રાયથી, કે પ્રકારની માન્યતા માણસ સંસારથી મુક્ત થઈ ના શકે. અને એટલે સાંખ્ય કે વૈશેષિકની જયારે ચર્ચા કરી તો આપણી જ ચર્ચા કરતા હોઈએ છીએ. એમના માનવું કે આ ચર્ચા સમજી હવે અમે છોડો ને, આગળ વધો, અમને સાંખ્યમાં રસ નથી, વેદાંતમાં રસ છે. પણ વેદાંતમાં રસ છે એ વેદાંત ક્યારે સમજાય? વેદાંત વિરુદ્ધની વસ્તુઓમાં શું દોષ એ સમજીએ ત્યારે એને ગુણ સમજાય. અને તો આપણા વિચારની અંદરમાં કયા પ્રકારના દોષ રહેલા છે આપણે જયારે સમજીએ ત્યારે આપણે વિચાર કે અભિપ્રાય કે માન્યતાઓને ત્યાગી શકે, નહીં તો કોઈ પોતાની માન્યતાને ત્યાગી ન શકે. જે માન્યતા હું ધરાવું છું એ માન્યતા સત્ય હોય તો તમે ભગવાન ઉતર્યા તો હું એને છોડું નહીં. અને છોડું તો કદાચ કામ ચલાવું છોડું, પણ પછી તો ના જ છોડું. એટલે ઘણી વાર એવું કે આપણે માન્યતા છોડી દેવી પડે, કારણ કે આપણું શું કહીએ સમજે, હા ભાઈ તું સાચો ને હું ખોટો એમ કહીએ આપણે, તો બહારથી કે અંદર જ ના કહીએ. અને તેથી જેને હું સત્ય માનું છું એનો કોઈ દિવસ ના છોડું, મરી ગયો પણ ના છોડું. અને ગમે તો થાય પણ ના જ છોડો, ના જ છોડો. લોકો મરવાનું પસંદ કરે છે, બધું છોડી દેવા તૈયાર થાય છે, પણ હું જે માનું છું એ તો ના જ છોડું, ના જ છોડું. અને આપણે જે માન્યતાઓ છે એ માન્યતાઓમાં આપણે દોષ જણાય કે વૈશેષિક વગેરે જે માન્યતાઓની ચર્ચા થઈ રહી છે ત્યારે આપણી જ એક અથવા બીજા પ્રકારની માન્યતાઓની ચર્ચા થઈ રહી છે. અંતેથી એમાં જે દોષ દેખાય એ ખરેખર દેખાડવામાં આવે છે કે એક અથવા બીજી રીતે આપણા પોતાના જ વિચાર કે નિર્ણયોના દોષ હોવાના કારણે કેવી રીતે આપણે આપણા ભ્રમને છોડી આમ વ્યૂ કરવાનું છે. જીવનમાં એક જ વસ્તુ કરવાની છે, જો કશું કરવાનું હતું એ કે આ ભ્રમને છોડવા, દુરાગ્રહ છોડવા. દુરાગ્રહ એટલે જે આગ્રહ માટે કારણ છે એમ દુરાગ્રહ. જે આગ્રહ માટે કારણ હોય ભલે તમે રાખો, પણ જે આગ્રહ માટે કારણ છે શું કહે? દુરાગ્રહ. બસ એવું નથી કહેતા કે આગ્રહ છોડો, દુરાગ્રહ છોડો. પણ એવું સિદ્ધ કરે બધા આગ્રહ દુરાગ્રહ છે, બધા છોડવા પડે. વસ્તુ એ છે કે શું છોડવાનું કહેવામાં આવે છે? દુરાગ્રહ જ માત્ર છોડવાનું કહેવામાં આવે છે. પછી કોઈ પણ આગ્રહ હજુ કરીને દુરાગ્રહ સિદ્ધ કરવામાં આવે તો છોડવા પડે. પણ દુરાગ્રહ ને પકડી રાખો એ મહાન દુરાગ્રહ છે. અને એ માત્ર દુઃખ છે, દુનિયામાં કોઈ વસ્તુ દુઃખ આપતી નથી. અંતેથી કોઈ મને વાગેલો તો હું જ વાગેલો છું. પેલો માણસ ગંગામાં પડ્યો
ગંગામાં શું છે, પેલું બ્લેન્કેટ ઠંડીમાં ધ્રુજે છે બિચારો, અને એક ધાબળો આમ તણાઈ રહ્યો છે, અને ધાબળાને લેવા માટે ગંગામાં પડ્યો, તરતો તરતો તેને ધાબાને પકડ્યો, બાથમાં લીધો, અને પછી ધાબાને બાથમાં લીધો, પછી ધાબળાને પણ નીચે છે. અને તેથી આપણે કોઈને બાથમાં લઈએ પહેલા કોઈ આપણે એકવાર આગ્રહને આપણે પકડીએ, પછી આગ્રહ આપણને પકડે, એવો પકડે કે છૂટે જ નહીં. અને તેથી આપણનો કોઈ આગ્રહ ખોટો જેવું જણાય તો એને છોડવાની તત્પરતા, એનું નામ સંન્યાસ. બસ આટલે આવા પ્રકારના સંન્યાસની અપેક્ષા છે. જ્ઞાન ક્યાં થાય? સંન્યાસી ને થાય. કેવા સંન્યાસી ને થાય? જે ખોટા આગ્રહો રાખતો નથી. તો એટલા માટે એને આ ચર્ચા જે થવાની છે, એ ચર્ચા આ પ્રકાર, આ બહુ આપણા વ્યવહારિક આપણા રોજબરોજની ચર્ચા છે. એમ ન માનું કે આ કોઈ એકેડેમિક અથવા આપણને જેમાં રસ નથી અથવા આપણે સંબંધ ના હોય એ પ્રકારની આ ચર્ચા નથી, પરંતુ આપણા રોજબરોજ આગળ ચર્ચા ચલાવે છે. બીજા શ્લોકમાં જતા પહેલા મહારાજ અહીંયા અટકી ગયા છે, અને બે ત્રણ દિવસ ચાલે ત્યાં એટલું એમ માટે, કારણ કે એ આગળ જતા નથી, એ પણ ભરાઈ પડે છે અંદર. અને તેથી એવી એક ચર્ચા આવી ગયા છે. આત્મન સર્વત્ર એકત્વાત તસ્ય સ્વરૂપેણ સર્વસુખાદિમત્વમ ઇતિ. હવે એમ કે છે કે આત્મન સર્વત્ર એકત્વાત, પૂર્વ પક્ષી કહે છે કે તમે એમ જે કહેતા હો કે આત્મા આત્મા એક જ છે, સર્વત્ર જે આત્મા છે એક જ છે, તસ્ય સ્વરૂપેણ સુખાદિમત્વમ. બે પ્રશ્ન હતા. તમે એમ કહો છો કે આત્મા એક છે, મારે બધાએ સુખી થવું જોઈએ કે બધાએ દુઃખી થવું જોઈએ? એટલે તમે શું કહેવા માંગો છો? આત્મા એક છે, બધા શું કામ સુખી થવું જોઈએ? એટલા માટે કે સુખ દુઃખ આત્મા, કે સુખ દુઃખ આત્મા સાથે જોડાય છે, માટે એક આત્મા સાથે સુખ દુઃખ જોડાય એટલે બધા સાથે જોડાવ છે, એવો આગ્રહ તમે રાખો છો? કે સુખ દુઃખ આત્માનું સ્વરૂપ જ છે, માટે બધા સુખી દુઃખ જોડાઈ જતા હોવાના કારણે એક જગ્યાએ સુખ દુઃખ હોય તો બધા આત્માને સુખ દુઃખ નો અનુભવ થવો જોઈએ? અને તેથી એ પ્રકારની શંકા ઉઠાવે છે નાનું એમ કરીને. નનુ એકઃ એવ આત્મા. પૂર્વ પક્ષી કહે છે કે નનુ એકઃ એવ આત્મા, આપ કહો છો કે આત્મા તો એક જ છે, અને પછી એમ કેમ કહો છો કે એક જ્યાં સુખી થાય તો બીજો સુખી ના થાય, અને એક દુઃખી થાય તો બીજા દુઃખી થવો કોઈ નિયમ નથી, એવો નિયમ કેમ ના હોવો જોઈએ? પૂર્વ પક્ષી કહે છે કે એવો નિયમ હોવો જ જોઈએ. આત્મા જો એક જ હોય તો પછી એક આત્મા સુખી થાય તો પછી આત્મા એક જ હોવાને કારણે બીજો સુખી દુઃખી થવો જ જોઈએ, કેમ નહીં થતો? એટલે એનો ઉત્તર આપે છે, બાઢમ નનુ ન શ્રુતમ ત્વયા આકાશવત સર્વસંઘાતેષુ એકવૈવ આત્મેતિ. કૃષ્ણનું આત્મા એક હૈવ આત્મા, આત્મા એક છે, આમ કહો છો બાઢમ જરૂર, આપણે શું કહે છે આત્મા એક જ છે. નનુ ન શ્રુતમ ત્વયા, કેમ અત્યાર સુધી સાંભળ્યું નથી? આકાશવત સર્વસંઘાદેશુ એક એવ આત્મા એથી ન શ્રુતમ થયા, કેમ? અમે કહ્યું અત્યાર સુધી કે આત્મા આકાશવત જીવૈ ઘટા ઘટાકાશે વિબોધિતઃ, હમણાં જ કહ્યું કે જેમ આકાશ એક જ છે તે રીતે આત્મા એક જ છે, એમાં કહ્યું તો ખરું, તો એ પ્રશ્ન કેમ છે કે આત્મા એક જ છે? નથી આત્મા, એટલે આત્મા એક જ છે એમાં પ્રશ્ન જ નથી. હા, એ સાંભળવા માંગે છે. પહેલા આપણે સ્વીકારી કે આત્મ એક છે, એટલે હવે એનો પ્રશ્ન કરશે. એવી સર્વત્ર એકત્વ નિયતમ ઈચ્છતે તહી તત્ર તત્ર સુખિત્વ દુઃખિત્વ જ તસ્ય એકસ્ય પ્રાપ્ત વ્યવસ્થા સિદ્ધિ ચોદયતી. વ્યવસ્થા અસિદ્ધિ, કે જો આત્મ એક જ હોય તો એક જગ્યાએ સુખ હોય તો બીજે સુખ હોવું જોઈએ, એક જગ્યાએ દુઃખ હોય તો બીજે જગ્યાએ દુઃખ હોવું જોઈએ. હું સીધું કેમ સમજતા નથી? એને સમજ નથી પડતી કે આપણે કેમ સમજતા નથી? આપણે સમજ પડતી નથી કે એ કેમ સમજતો નથી? આપણે કહ્યું આત્મા એક છે, કહ્યું તો ખરું આકાશ એમ એક છે, તો આત્મા એક છે કહ્યું તો નહીં, તો કે આત્મા એક હોય તો પછી એક જગ્યાએ સુખ તો બીજે સુખ હોવું જ જોઈએ ને, એક જગ્યાએ દુઃખ તો બીજું ખાવું જ જોઈએ ને. એટલે એ પ્રશ્ન પૂછે છે, યદી એક એવ આત્મા તરહી સર્વત્ર સુખી દુઃખી ચ સ્યાત્. યદિ એક હૈવ આત્મા, થી બધી જગ્યાએ કે એક સાથે સુખ હોવું જોઈએ બધી જગ્યાએ, એમાં સુખ દુઃખ શેને કારણે આવે છે? કર્મને કારણે આવે છે. સુખ દુઃખ આપણે કર્મનું ફળ માનતા હોઈએ છીએ, અને તેથી કર્મના ફળને પરિણામે કર્મને પરિણામે સુખ કે દુઃખનો અનુભવ થતો હોય છે. અને તેથી કર્મના ફળ જ્યારે સુખ ઉત્પન્ન થાય તો
એક જણ સુખી થાય બધા સુખી થવું પડે, કારણ કે હાથમાં એક જ છે અને કર્મના પરિણામ દુઃખ ઉપસ્થિત થાય તો એક સાથે બધા દુઃખી થવા જોઈએ. તો પછી સુખ દુઃખ ની અભિવ્યવસ્થા હોય તો બરોબર છે, પરંતુ આ પ્રકારની છે નહીં. માટે તમે જીવનની વ્યવસ્થા સમજાવો છો કેવી રીતે? આત્મા એક હોય તો કેમ બધા લોકો સુખી દુઃખી એક સાથે નથી? કેમ બધા લોકોનું વર્તન ને બધા લોકોનું જીવન અત્યંત ભિન્ન ભિન્ન છે? એવું કેમ? આત્મા એક હોય તો બધા સમાન હોવા જોઈએ. આપણને તો કોઈ પ્રશ્નનો વાંધો જ નહીં, કારણ કે અનિર્વચનીય કહી દીધું એટલે વેદાંતનું કામ પતી ગયું. મિથ્યા શબ્દ વાપરો એટલે વેદાંતનું કામ પતી ગયું. ત્યાંથી છેવટે ફરી ફરી નહીં આવે. કહેતા પહેલા આપણે કહીશું કે તારે શું કેવું છે આ વિષયમાં? ચાલો તું શી સમજાવે છે? અમે તો આત્મા એક છે, તું કેવું સમજાવે છે? સુખ દુઃખ ની જે વિવિધતા છે એ સમજાવે, તારી શી સમજ છે? તો એમ કહે કે આત્મા અનેક છે. એટલે સાંખ્ય લોકો શું કહે? સાંખ્ય લોકો એવી સમજ આપે છે કે આત્મા અનેક છે. એ લોકો પાછા ચેમ્પિયન લોકો છે. એ લોકો કહે છે કે બે સત્તા છે, પુરુષ અને પ્રકૃતિ. પુરુષ એટલે કે આત્મા અને પ્રકૃતિ એટલે અનાત્મા કે પ્રકૃતિ. તો એમની એમના સિદ્ધાંત પ્રમાણે પુરુષ કે પ્રકૃતિ કે એક છે, અને પુરુષ કે અનેક છે. લો પુરુષ અનેક અને પ્રકૃતિ એક. કેમ લોકો પુરુષને અનેક માને છે? કારણ કે તો જ આપણે આપણા અનુભવની અનેકતા સમજાવી શકીએ. આપણે અનુભવ છે કે ચૈતન્ય અનેક છે, અને તેથી એ લોકો શું કહે છે કે પુરુષ અનેક છે. અને આપણે જાણીએ છીએ કે આ બધાનો દેહ એક જ પંચમહાભૂતમાંથી બનેલો છે, અને તેથી જે પંચમહાભૂતમાંથી આ દેહ બન્યો છે, એ જ પંચમહાભૂતમાંથી પેલો દેહ બન્યો છે, એ જ પંચમહાભૂતમાંથી આ ટેબલ ખુરશી બધું બનેલું છે. અને તેથી આપણે જોઈ શકીએ છીએ કે એક જ પંચમહાભૂત કે પ્રકૃતિમાંથી આ સમગ્ર જગતનું સર્જન થયેલું છે. અને મારે પ્રકૃતિ કેટલી છે? એક છે. હવે આ સુખ દુઃખ કે બંધ મોક્ષ ની વ્યવસ્થા કેમ સમજાવાય? તો એમ કહે છે કે આ પ્રકૃતિ ખરેખર આ પુરુષ માટે કે ચૈતન્ય માટે સુખ દુઃખ બંધ મોક્ષ બધું ઉપસ્થિત કરે છે. આ પ્રકૃતિને ખબર પડી જાય છે કે પુરુષની શું જરૂરિયાત છે. પુરુષની કે આત્માની બેમાંથી એક જરૂરિયાત હોય શકે, ભોગ અથવા અપવર્ગ. ભોગ એટલે કે આ ઇન્દ્રિયના વિષયનો ભોગ, અપવર્ગ એટલે કે મોક્ષ. એટલે ક્યાં તો મોક્ષ કે ક્યાં તો ભોગ, આ બેમાંથી કામ અથવા તો મોક્ષ, આ બે પુરુષ કરતા એવા આઘાતો પડે. જેમ પેલા વાંદરે પકડી તો ખરી મગફળી અંદર, એક વાંસામાં પડ્યું, પછી તો એ ના છોડે બીજું પડ્યું, અને ના છોડે છેડ છોડાવો રહેલે ને કેવી રીતે. અને તો જો પ્રકૃતિ એક વાર નિશ્ચય છોડાવો હશે તો પ્રકૃતિ એવા એવા ખેલ કરે કે છેવટે માણસ એને છોડીને જ રહે. આમ એ લોકો તો એમ પણ કહે છે કે પ્રકૃતિ જે કરતી હોય એનો હેતુ છેવટે તો પુરુષને છોડાવવાનો જ છે. પણ પ્રકૃતિ આ બંધન મોક્ષ માટે જવાબદાર છે. પણ જો સાંખ્ય લોકો શું કહે છે કે સાંખ્ય લોકો એમ કહે છે કે ભલે આત્મા અનેક હોય, પુરુષ અનેક હોય, આમ છતાં પ્રત્યેક પુરુષ ચૈતન્ય છે, પ્રત્યેક પુરુષ નિર્વિકાર છે. કારણ કે જો પુરુષને વિકારી માનો, સુખી દુઃખી માનો, તો સાંખ્ય લોકો બુદ્ધિમાન જ જાણે છે, ક્યારે પણ નિર્વિકાર બની જ ના શકે, અને ક્યારે મુક્ત થઈ જ ના શકે. એટલે સાંખ્ય લોકોમાં સ્વીકારે છે કે પુરુષ સ્વભાવમાં કેવો છે? નિર્વિકાર છે. ચિદ વપુ, એક ચૈતન્ય ઘન છે, નિર્વિકાર ચૈતન્ય એ પુરુષનો સ્વભાવ છે. જો નિર્વિકાર ચૈતન્ય પુરુષનો સ્વભાવ હોય તો પછી સંસારી કેમ બની ગયો? તો કે સંસારી નથી પુરુષ, સાંખ્ય લોકો છે. ત્યારે કેમ સંસાર ક્યાંથી આવ્યો? તો કે અવિવેકને કારણે સંસાર છે. અર્થાત પ્રકૃતિના ધર્મોને પોતાના પર આરોપ કરીને પોતે પોતાની જાતને સુખ દુઃખી માને છે. વાસ્તવમાં સાંખ્ય લોકોના કેવા પ્રમાણે પણ પુરુષ વાસ્તવમાં સુખી દુઃખી નથી, પરંતુ પ્રકૃતિના જે સુખ દુઃખની અવસ્થા છે એનો પોતાના પર આરોપ કરીને અવિવેકને કારણે એ સુખી દુઃખી થાય છે. અને તેથી સાંખ્યના કહેવા પ્રમાણે પણ આ બંધન અવિવેકનું કારણ છે. અને પુરુષમાં જયારે પુરુષ અને પ્રકૃતિનો વિવેક જન્મે ત્યારે જોઈ શકે કે હું તો નિત્ય શુદ્ધ બુદ્ધ છું, અને ત્યારે એ મુક્ત બની ગયો. આ બહુ વેદાંતમાં નમકી તફાવત નથી. આટલે સુધી આવે આ માણસો, અને તો એ છોડે કહે છે કે આત્મા અનેક છે, એ શું કામ તમે કહો છો? એ લોકો એક બાજુ કહે છે કે આત્મા શુદ્ધ છે, ચિત્ત વપુ, ચિત્ત ચૈતન્ય સ્વરૂપ છે, નિર્વિકાર છે, પ્રકૃતિ ખરેખર આત્મામાં કોઈ પરિવર્તન ન લાવી શકે. અને છતાં પણ આ પુરુષ અવિવેકને કારણે પ્રકૃતિની અવસ્થાને પોતાની અવસ્થા માનીને દુઃખી થાય છે. અને તેથી સાંખ્ય લોકોના કેવા પ્રાણ પણ આ બંધન કેવો છે? અવિવેકનું કારણ છે, અજ્ઞાનનું કારણ છે, અજ્ઞાન જન્મેલો છે.
नहीं के ए वास्तविक छे अंदर थी ज्ञान था के विवेक था है तो पुरुष बंधन में छूट जाए। तो भाई आपने पूछिए तो भाई आत्मा अनेक छे तो शू काम करो इतना माने के अमुक आत्मा बद्ध छे अमुक आत्मा मुक्त छे यूं होवाने कारणे ए व्यवस्था समझावा माटे ए आत्मा ने अनेकता स्वीकारे छे। तो प्रश्न ए छे कि तमारा केवा प्रमाणे आत्मा चैतन्य स्वरूप छे आत्मा निर्विकार छे तो हूँ आत्मा पर निर्विकार जो चैतन्य स्वरूप छु आत्मा पर निर्विकार चैतन्य स्वरूप छे आत्मा पर निर्विकार चैतन्य स्वरूप छे तो बता आत्मा में शू कया प्रकार नो भेद छे तमारो आत्मा मारा आत्मा करता कई रीते जुदो छे तो एक विशिष्टता बीजा एक पदार्थ ने बीजा पदार्थ करता जुदी क्या पड़े नित्य शुद्ध निर्विकार जो आत्मा निर्विकार हो तो पछी एनी कोई प्रकार की मर्यादा न हो मर्यादा हो विकार हो तो निर्विकार जारे को इन अर्थ ये थी गो कि आत्मा के वजह निराकार जो आत्मा निराकार हो एनो आकार न हो अर्थात कोई देश विशेष में बंधायेल विशेष थी देश विशेष पोतो मर्यादित न हो अने एनामा कोई विकार न हो कोई विशिष्टता न हो तो विशेष पूरतो पण मर्यादित न हो तो भाई एक आत्मा ने तमे आत्मा अनेक छे क्या सिद्धांत क्या क्या कारण थी कहो एक आत्मा ने बीजा आत्मा थी जुदा पड़वानो क्या प्रकार विशेष कोई विशेष स्वीकार अंतो आत्मा ने अनेकता स्वीकार आ एमने शू छे बुद्धि ने शू आ विचार नी मर्यादा कारण के ये लोको प्रकृति ने पुरुष करता भिन्न माने आ एक तकलीफ छे प्रकृति पुरुष करता भिन्न छे आ बे सत्ता छे અને બે સત્તા છે એટલા માટે દ્વૈત નો લોકો સ્વીકાર કરે છે અંતે આત્માને અનેકતા નો સ્વીકાર કરે છે અને પકડી રાખે છે અંતે આ પ્રકારનો જે એમનો સિદ્ધાંત આગ્રહ છે એને અહીંયા આગળ એ વિશે પ્રશ્ન કરવામાં આવે છે આગળ કહે છે લઈ કહે છે સાંખ્ય એ કહ્યું કે યદિ એક હેવા આત્મા તરહી સર્વત્ર સુખી દુઃખી ચ સ્યાત જો આત્મા એક જ હોય તો પછી બધે સુખી દુઃખી થવું જોઈએ એટલે હવે આગળ પ્રશ્ન કરે છે न चैदं सांख्यचोद्यं संभवति नहि सांख्यः आत्मनः सुखदुःखादिमत्त्वमिच्छति बुद्धिसमवाय अभ्युपगमात् सुखदुःखादीनां न च उपलब्धिस्वरूपस्य आत्मनः न चेदं सांख्य चोद्यम संभवति अब प्रश्न कौन करे आप पूछे मैं कौन बोली बात है कौन प्रश्न करेगा कई बार આ પ્રકારની શંકા કોઈ સાંખ્યનો ઉત્પન્ન તો કે સાંખ્યનો ઉત્પન્ન ન થવી જોઈએ કારણ કે સાંખ્ય આત્માનું જે પ્રકારનું સ્વરૂપ સ્વીકારે છે એ પ્રકારે સ્વરૂપ જો સ્વીકારીએ તો આ પ્રકારના પ્રશ્નને ખરેખર સ્થાન છે જ નહીં એ કહે છે ન છે એકદમ સાંખ્ય ચોદ્યમ સંભવતે ઘણા લોકો તો નામ લખે જ નહીં કારણ કે એ પૂછે કોણ પ્રશ્ન પૂછે ક્યાં છે અથવા આમ જોઈએ ને આપણે એટલે એ લોકો આમ પ્રશ્ન આમ પૂછે ખરા પૂછવા ઈચ્છે ખરા પણ મારો પ્રશ્ન છે એ પ્રકારની કોઈ જવાબદારી લેવાના ઈચ્છે એટલે ઘણા લોકોને બહુ પ્રશ્નો હોય છે બધા રાત્રે બેસતો પ્રશ્નો આવતા કેમ નથી હજારો પ્રશ્નો હોય છે બધાને અને છતાં આપણે આપણે કેમ પૂછાય આપણું કેવું દેખાય કદાચ આપણે આપણે કેવું કહેશે આપણે કદાચ મૂર્ખ તો નહીં ઠરીએ ને એમ કે બહુ સંકોચ થતો હોય છે પણ અહીં પણ એ એટલે શંકરાચાર્ય કહે છે કે આ પ્રશ્ન પૂછાય સાંખ્ય તો આ પ્રશ્ન પૂછી જ ના શકે ભલે ને સાંખ્ય પૂછે પણ આપણે કહીએ છીએ સાંખ્ય તો પૂછી ના ભાઈ તું તો આ કહી જ ના શકે મને આપણે નહીં કહે ઘણી વાર આપણે કોઈ ક્યાં કહે પણ તું તો મને ના જ કહી છે સ્વામી તો ચા કેમ પીધે પણ તું મને કેમ ના રમા તું 10 વાર ચા પીતો અને પછી મને મને તું ચા એમ કેમ કહ્યું આપણે ઘણી વાર કહે ને તું મને કહી જ ના શકે આ તો અંતે આપણે સાંખ્યને કહીએ છીએ કે એને જ પ્રશ્ન પૂછ્યો તો પણ તું તો આ પૂછી જ ના શકે કેમ ના પૂછ્યો છે તો તે દિવસ તું શું કહેતો હતો એક વાર આવું કહે ને અત્યારે આવું કેમ કહે છે એટલે એક વાર મેં જે કહેલું એનો જો અર્થ તું પોતે કહેશે અર્થ તું સમજે તો તને આવો પ્રશ્ન ન થાય કેનો ભાવ થાય છે
हे सांख्य तू जे कहे छे आत्मा विषय એટલે તું પોતે સમજતો હોય તો તને આવો પ્રશ્ન ન જન્મવો જોઈએ. જન્મ્યો છે એ બધી વાત છે, પણ ન જન્મવો જોઈએ. કેમ ન જન્મવો જોઈએ? નહીં સાંખ્ય આત્મનઃ સુખ દુઃખાદિમત્વમ ઈચ્છતે. સાંખ્ય પણ એમ કહેતા નથી કે સુખ દુઃખ વગેરે આત્માના ધર્મ હોય, એવું નહીં કહેતા. એટલે શું કહે છે? આત્મા ચિદ્વપુઃ નિર્વિકાર છે, નિત્ય શુદ્ધ છે, માટે સુખ દુઃખ એ આત્માના ધર્મ નથી. ત્યારે કોના ધર્મ છે? બુદ્ધિ સમવાય અભિપકમાત સુખ દુઃખાદિનામ. એ પણ એમ કહે છે કે સુખ દુઃખ બધા ક્યાં? પ્રકૃતિમાં રહેલા છે, બુદ્ધિમાં રહેલા છે. ઉપલબ્ધિ સ્વરૂપે છે, ઉપલબ્ધિ સ્વરૂપ આત્મા. ઉપલબ્ધિ નો અર્થ જ્ઞાન. ઉપલબ્ધિ સ્વરૂપ એટલે જ્ઞાન સ્વરૂપ આત્મા. આમ સાંખ્ય આત્માને જ્ઞાન સ્વરૂપ કે ચૈતન્ય સ્વરૂપ જયારે કહેતા હોય ત્યાર પછી આત્માના ભેદ કલ્પનાયામ પ્રમાણમ નાસ્તિ. તો પછી એ આત્મા અનેક છે એ મારે તમારે શું પ્રમાણ છે? એક બાજુ તમે આત્માને જ્ઞાન સ્વરૂપ કહો છો, જ્ઞાનમાં ભેદ ક્યાં જ રહેવા? કોણ ભેદ પાડે? શું શરીર અજ્ઞાન વિભક્ત કરી નાખે છે કે પ્રકૃતિ આ જ્ઞાન ની અંદર ભેદ કરી શકે છે? શું આ દિવાલો કે આકાશમાં ભાગ? અને આપણી વ્યવસ્થા માટે ભલે આપણે દરેક રૂમના જેવા નામ આપીએ જુદી વાત છે, પરંતુ ખરેખર એવું છે ખરું કે ખરેખર આ દિવાલો અવકાશને વિભક્ત કરી શકે? એવું ના કરી શકે, કારણ કે અવકાશ સૂક્ષ્મ હોવાના કારણે દિવાલથી વિભક્ત ન થઈ શકે. એવું નહીં કે આકાશ દિવાલોમાં છે, આ દિવાલો આકાશમાં હોવાના કારણે કોઈ દિવાલ કે કોઈ પણ બીજું એવી જાતના ઇન્ક્લોઝર કે એવું કોઈ પણ આવરણ આકાશને ખરેખર બદ્ધ ન કરી શકે, અર્થાત આકાશ વિભક્ત ન થઈ શકે. અંતે રીતે પરમાત્મા ચૈતન્ય આકાશથી પણ સૂક્ષ્મથી પણ સૂક્ષ્મ હોવાના કારણે એવી કઈ વસ્તુ છે જેને વિભક્ત કરી શકે? આ પ્રકૃતિ કા ઉપાધિ ચૈતન્યને વિભક્ત ન કરી શકે, કારણ કે ઉપાધિ તો સ્થૂળ છે અને સ્થૂળ સૂક્ષ્મ ભેદ ન પાડી શકે. એટલે માટે હે સાંખ્ય લોકો, તમે એકવાર આત્માને નિર્વિકાર કે ચૈતન્ય સ્વરૂપ કહો છો અને સાથે એમ કહો છો કે આત્મા અનેક છે, એવું કહેવાનું કારણ શું? બસ અનેક છે, કારણ શું? ન પ્રમાણ અસ્તી. તમારું કોઈ પ્રમાણ નથી. પ્રમાણ એટલે શું? કોઈ તર્ક પણ નથી. મેં કહ્યું પ્રમાણે બે વસ્તુ જુદી જુદી ક્યારે કહેવાય? બંનેમાં કંઈક વિશિષ્ટતા હોય ત્યારે. દરેક એક વસ્તુ બીજાથી ભિન્ન ક્યારે હોય? કંઈક વિશિષ્ટતા હોય. એક બાજુ આત્મામાં કોઈ વિશિષ્ટતાને સ્વીકારતા નથી અને બીજી બાજુ કોઈ આત્મા અનેક છે. આમ તમે તમારા પોતાનો વિરોધ કરો છો. અને શું કહેવાય? વ્યાઘાત. આપણે જ કહીએ અને આપણે પોતાનો જ વિરોધ કરી એના જેવું થઈ ગયું. હવે એ કહે છે કે ભલે આમ જુદી રીતે આત્માને અનેકતા સિદ્ધ કરવા માંગે છે. આત્માના સ્વરૂપને કારણે આત્મા અનેક છે એમ નથી કહેતા, પરંતુ જીવનમાં જે અનુભવ થાય એ પ્રતિ આત્મા અનેક છે એમ તો કહીએ છીએ. પ્રધાનમ હિ કસ્યચિત ભોગમ અપવર્ગમ ચ કસ્યચિત આદહત પુરુષ વિશેષમ ઇષ્યતે. હવે આકૃતિ કે પ્રધાન જે છે એ પુરુષ માટે આ બધી રચના કરીને એને માટે ભોગ કે મુક્તિ, ભોગ કે મોક્ષ એ પ્રકારની વ્યવસ્થા પ્રધાન કરે છે કે પ્રકૃતિ કરે છે. તો એ એમ કહે છે કે એક જણને માટે અમુક અનુકૂળ વ્યવસ્થા હોય, બીજા પુરુષ માટે પ્રતિકૂળ વ્યવસ્થા હોય. આમ દરેક જે જીવ છે એ દરેકની આસપાસ પ્રકૃતિની વ્યવસ્થા ભિન્ન ભિન્ન હોય છે, બરોબર ને? કોઈને સુખ હોય, કોઈને દુઃખ હોય, કોઈને સારું હોય, કોઈના ગ્રહો આવ હોય, કોઈને પેલા હોય. તેથી કોઈને આનું સુખ હોય, પેલાને બીજાનું સુખ હોય, કોઈને આનું દુઃખ હોય, બીજાને બીજું, આવું બધી વ્યવસ્થા છે ને. દરેક કુંડળી જુદી જુદી, દરેકના ગ્રહો જુદા જુદા, દરેકનું જીવન જુદું જુદું, દરેકના બધા યોગ જુદા જુદા. અને તેથી આ બધું જુદું જુદું કેમ છે? કારણ કે પ્રકૃતિએ આ પ્રકારની રચના કરી છે. કેમ રચના કરી છે? કારણ કે દરેક પુરુષની જરૂરિયાત જુદી જુદી હોવાને કારણે પ્રકૃતિએ આ પ્રકારની ભિન્ન ભિન્ન વ્યવસ્થા કરી છે. આમ પ્રકૃતિએ બધા માટે ભિન્ન ભિન્ન વ્યવસ્થા કરી છે. એ પરથી મેં કહે છે કે બધા ભિન્ન ભિન્ન હોવા જોઈએ, બધા એક જ હોય તો બધા સમક્ષ એક વ્યવસ્થા હોવી જોઈએ ને. જે લોકોને એની દલીલ એવી છે કે આ પ્રકૃતિએ દરેક માટે આ બધા સંજોગો રચાયેલા છે ને, પછી એનો ગ્રહ કહો, યોગ કહો, જે કહો છે. પણ એ તો ખરું ને કે દરેક જણ જન્મ્યો જુદા જુદા સમયે જુદા જુદા સંજોગોની અંદર, દરેકનું જીવન જુદા જુદા પ્રકારનું હોય છે, દરેકની સમક્ષ જુદા જુદા પ્રકારના સંજોગો ઉપસ્થિત થતા હોય છે. એ બધા સંજોગો ઉપસ્થિત કરનાર કોણ? તો કે પ્રકૃતિ. આમ પ્રકૃતિ પ્રત્યેક જીવ માટે ભિન્ન ભિન્ન પ્રકારના સંજોગો ઉત્પન્ન કરતી હોય છે. કારણ કે એવું કેમ છે? કારણ કે બધા જીવોની જરૂરિયાતો ભિન્ન ભિન્ન હોય છે, માટે
આપણે એમ માનીએ છીએ કે દરેકને જે પ્રાપ્ત થતું હોય પોતાની જરૂરિયાત પ્રમાણે પ્રાપ્ત થતું હોય છે, અને દરેકને જુદી જુદી વસ્તુ પ્રાપ્ત થાય એ જ બતાવે છે કે દરેકની જરૂરિયાત જુદી જુદી છે. આમ દરેકની જરૂરિયાત જુદી જુદી છે એટલે કે છે અમે બધા જુદા જુદા છે. આમ આત્મા અનેક એનું કારણ શું? કારણ કે બધાની જરૂરિયાત જુદી જુદી છે. એમ શા પરથી કહો છો કે બધાની જરૂરિયાત જુદી જુદી છે? કારણ કે બધાને જુદું તો મળે છે. કેમ બધાને જુદું મળે? કારણ કે પ્રકૃતિ બધા માટે જુદા જુદા પ્રકારની રચના કરે છે. પ્રકૃતિ જાણે છે, એમને એવી માન્ય છે કે પ્રકૃતિ જાણે છે કે પુરુષની શું જરૂરિયાત છે. પ્રકૃતિમાં એ પ્રકારનો એક ગુણ છે કે પુરુષની આત્માની જરૂરિયાતને જાણી જાય છે અને એની જરૂરિયાત પ્રમાણે એની આસપાસ રચના કરે છે જેથી એ પોતાની જરૂરિયાત પૂરી કરી શકે. આમ પ્રકૃતિ પુરુષની જુદી જુદી વ્યવસ્થા કરવાની જરૂરિયાત ના પડી હોય, અન્યથા અનુપત્યાને કહેવાય છે. અને શું કહે છે? અર્થાપત્તિ. એટલે કે તેન અર્થાપત્યા પુરુષ ભેદ સિદ્ધતિ. ભોગની રચના કરે છે, કોને માટે? મોક્ષની રચના કરે છે. આમ પ્રકૃતિ પ્રત્યેક આત્મા માટે ભિન્ન ભિન્ન પ્રકારની રચના કરે છે. એ ભિન્ન ભિન્ન પ્રકારની રચના ત્યારે જ સમજાવી શકાય જયારે દરેક પુરુષની જરૂરિયાત જુદા જુદા પ્રકારની હોય, અને જુદા જુદા પ્રકારની જરૂરિયાત ત્યારે સમજાવી શકાય જયારે પ્રત્યેક પુરુષ એકબીજા કરતા ભિન્ન હોય. અને માટે એટલે અમે કહીએ છીએ કે આ પ્રકૃતિની રચના ભિન્ન ભિન્ન હોવાના કારણે આ પુરુષ અનેક છે. અન્ય પુરુષ અનેક ના હોત તો આ પ્રકારની ભિન્ન ભિન્ન રચનાનું કોઈ કાર સમજાવી જ ન શકાય. આમ બધાના જીવનની રચનાઓ ભિન્ન ભિન્ન છે, એ કારણ છે કે પુરુષ અનેક છે એમ કહે છે. એટલે આગળ કહે છે, ભેદ અભાવે પ્રધાનસ્ય પારાર્થ્ય અનુપપત્તિ ઇતિ છે. વળી પ્રશ્ન કર્યો, ભેદ અભાવે જેમ કહેતા હો કે આત્મા ભિન્ન ભિન્ન નથી તો પ્રધાનસ્ય પારાર્થ્ય અનુપત્તિ. અંતો પછી પ્રધાન એટલે કે પ્રકૃતિ, પારાર્થ્ય એટલે કે એમ કહેવામાં આવે છે કે પ્રકૃતિ જે છે એનું એક જ કામ છે કે આત્માની ઈચ્છા પૂરી કરવી. એટલે પ્રકૃતિ જે કઈ કરતી હોય એ આત્માની ઈચ્છાના સંદર્ભમાં કરતી હોય, આત્માની ઈચ્છાના પ્રતિભાવ રૂપે કરતી હોય. પ્રકૃતિને શું કહે છે? પરાર્થા. પરાર્થા એટલે કે આત્મા માટે પ્રકૃતિ છે. આત્મા માટે પ્રકૃતિ બધી રચના કરે છે. અંતેથી ભેદ અભાવે જો બધા કોઈ આત્મા બધા એક જ હોત તો પછી પ્રકૃતિ પણ એક જ હોવી જોઈએ. કારણ કે પ્રકૃતિનો ભેદ કેમ છે? આત્માના ભેદને કારણે. એટલે કે જે પ્રધાનસ્ય પારાર્થ અનુપત્તિ છે, અંતો પછી આ પ્રધાન જે છે એ આત્મા માટે છે એ વસ્તુને એમાં ભેદ છે એ ભેદ આપણે સમજાવી ના શકીએ. આપણે તો એમાં એવું છે ને, પેલો ત્યાં જઈને બોલે છે, આપણે અહીં જઈને થઈ જશું કે એ પ્રકૃતિ સામે જોઈ જોઈને આ બધું કહે છે, આપણે આત્મા સામે જોઈ જોઈને કહીએ છે. એટલે આપણા આપણી દલીલો જુદા જુદી જુદા સ્તરથી આવે છે, એની દલીલો જુદા સ્તરથી આવે છે. આપણે તો કહીએ તું પ્રકૃતિ જોઈને આત્મા વિશે નિર્ણય કર, આત્મા વિશે આત્મા સામે જોઈને આત્મા નિર્ણય કરે ને, એ પ્રકૃતિ સામે જોઈને આત્મા નિર્ણય કરે છે. કે અમારે એવું નથી, અમે તો આત્મા સામે જોઈને આત્મા નિર્ણય કરીએ છીએ. એટલે એને જવાબ આવે છે, એના જ આત્મા સમજીને આપણે નિર્ણય કરે, એને આત્માના જે લક્ષણો આપ્યા છે એની સામે જોઈને આપણે નિર્ણય કરીએ છીએ. એ પોતાને આત્માના લક્ષણો આપ્યા પછી પણ પોતાના આત્માના લક્ષણ પ્રકારે નિર્ણય નથી કરતો, પણ આત્માના લક્ષણો આપ્યા પછી પ્રકૃતિને જોઈને નિર્ણય કરે છે. એવું શું કરવા? એકવાર આત્માનું લક્ષણ તમે જ નક્કી કર્યું કે આત્મા ચિદ્વપુ છે, નિર્વિકાર છે, પછી તમે નક્કી કરો કે આ વસ્તુ આવી હોય કે ના હોય. એટલે જવાબ આપે છે, પ્રધાનકૃતસ્ય અર્થસ્ય આત્મનિ અસમવાયાત યદિ પ્રધાનકૃતો બંધ મોક્ષો વા અસહ પુરુષેષુ ભેદેન સમવૈદે તતઃ પ્રધાનસ્ય પારાર્થ્યમ આત્મૈકત્વે ન ઉપપદ્યતે ઇતિ યુક્તા પુરુષ ભેદ કલ્પના. ન એટલે કે તમે જે કહો છો કે પ્રકૃતિ આવી ભિન્ન ભિન્ન રચના કરે છે અને માટે પુરુષ ભિન્ન ભિન્ન છે, અને એટલે પ્રકૃતિની ભિન્ન ભિન્ન રચનાથી તમે પુરુષને
पुरुष भिन्न भिन्न छे एवा जे निर्णय पर आवे छे ए बराबर नथी। प्रधान कृतस्य अर्थस्य आत्मनि असमावायात्। कारण के प्रधान के प्रकृति जे बधी रचना करे छे एने एनी साथे आत्मा ने कशु लागतो वळतो ज नथी। तमारा ज कहवा प्रमाणे तमे ज कहो छो आत्मा निर्विकार छे, चैतन्य छे, ज्ञान स्वरूप होवाने कारणे आत्मा कोई प्रकार ना वास्तविक विकार आवी ज न सके। अने प्रकृति गम्मे ते करतो पण आत्मा कोई वास्तविक विकार आवतो ज नथी। आत्मा कहो छे निर्विकार छे, एटले कहे प्रधान कृतस्य अर्थस्य आत्मनि असमवायात्। प्रधान का तो भोग के अपवर्ग कोई प्रकार ने रचना करे ए कोई ते आत्मा ने साथे संयोजाती नहीं, आत्मा साथे जोड़ाती नहीं, ये पोते समझावे छे। यदि ही प्रधान कृतो बंध मोक्षो वा अर्थः पुरुषेषु भेदेन समवायति। जो प्रधान जो प्रकृति द्वारा के बंधन की रचना करे ना पुरुष बंधा ही जाता होत, अने प्रकृति मोक्ष की रचना करे ना पुरुष मुक्त थी जाता होत, एवं होत तो बराबर। अर्थात प्रकृति दुख की रचना करे ना आत्मा दुखी थी जाता होत, प्रकृति सुख की रचना करे ना आत्मा सुखी बनी जाता होत, तो तुम्हें कौन से बराबर है अने हमें कहीं से खोटू छे। यदि ही प्रधान कृतो बंधः मोक्षो वा अर्थः पुरुषेषु भेदेन समवायति। समवाय संबंध लगे वो संबंध स्वाभाविक संबंध, एक संबंध समवाय माटी अने घरों संबंध ने क्या संबंध है समवाय संबंध, એટલે કે માટી અને ઘરો બંને એકબીજા સાથે જોડાયેલા છે, નિત્ય સંયોગ છે, સ્વાભાવિક સંયોગ। માટી વગર ઘરો હોય કે ન શકે એ પ્રકારના સંબંધ કહેવાય સમવાય સંબંધ। તો તેવી રીતે તંતુ અને પટ, તંતુ અને પટ એટલે વસ્ત્ર, એનો સંબંધ કહેવાય સમવાય સંબંધ। કારણ કે તંતુ વગર વસ્ત્ર ન હોય શકે, એક વગર બીજું ન હોય શકે એ પ્રકારનો સંબંધ છે, એને કહેવાય શું કહેવાય સમવાય સંબંધ। તો તેવી રીતે आत्मा सुख दुख नो समवाय संबंध नहीं, समवाय संबंध सुख दुख आत्मा स्वभाव नहीं। जब अग्नि ने उष्णता बनने के बाद जोड़ा समवाय संबंध है, क्या अग्नि उष्ण सिवाय हो ही ना सके। सूर्य ने प्रकाश संबंध के वजह समवाय संबंध, कारण के प्रकाश वगैरह सूर्य न हो सके। तो हम सुख और दुख और आत्मा ना समवाय संबंध न कहवाए, कारण के नहीं तो आत्मा हमेशा सुखी का आत्मा हमेशा दुखी होती है, यू तो नहीं अंधे थी। बंधन के मोक्ष में आत्मा का स्वभाव न हो सके। जो बंधन आत्मा स्वभाव तो आत्मा में से बंधारण होना चाहिए, और मोक्ष आत्मा स्वभाव तो आत्मा में से मुक्त होना चाहिए। पर तो बंधन के मोक्ष सुख के दुख कशु आत्मा का स्वभाव न हो, कारण के जो स्वभाव हो क्या बदलाय नहीं, स्वभाव हो हमेशा अभिव्यक्त था। अर्थात उष्णता अग्नि का स्वभाव है, जब अग्नि हो तब उष्णता होनी चाहिए। प्रकाश ये सूर्य स्वभाव है, जब सूर्य प्रकाश हो जाइए। अंत बंधन आत्मा स्वभाव हो तो हमेशा बंधन आत्मा में होव जो है। जो मुक्ति आत्मा स्वभाव हो तो मुक्ति आत्मा में होव जो है। सुख दुख आत्मा स्वभाव हो तो हमेशा आत्मा में होव जो है, परंतु यू होत नहीं। यदि ही प्रधान कृतो बंध मोक्षो वार्थ पुरुषेषु भेदेन समवायति। अर्थात प्रधान बंधन उत्पन्न करे हमारे पुरुष खरेखर बंधाई जाए तो प्रधान मोक्ष उत्पन्न, अरे प्रधान प्रकृति मोक्ष उत्पन्न करे एटले पुरुष मुक्त थई जाय, आ प्रकार थतु होत। एटले जो पुरुष नो जो स्वभाव छे संपूर्ण प्रधान पर आधारित होत, अने प्रधान के प्रकृति जे करे छे एनी खरेखरी असर पुरुष पर थती होत, तो तमारी वात बराबर छे। ततः प्रधानस्य पारार्थ्यम आत्मैकत्वे न उपद्यते। अंतो पछी आत्मानी एकता आपणे स्वीकार न शकीए, कारण के आत्मा जो प्रकृति ना खरेखर गुण ना प्रभाव आवी जता होत तो पछी दरेक आत्मा भिन्न भिन्न वर्तो होवाने कारणे आत्मा एक छे न कही सके। इति उक्ता पुरुष भेद कल्पना। तो पछी तमे पुरुष ने अनेकत्व नी कल्पना करो छो, बरोबर छे, पण एवुं नथी। एज कहे छे आगा कहे छे न च सांख्यैहि बंध मोक्षो वा अर्थ पुरुष समवेत अभ्युपगम्यते निर्विशेषाश्च चेतनमात्रः आत्मानः अभ्युपगम्यन्ते। अतः पुरुष सत्ता मात्र प्रयुक्तमेव प्रधानस्य
पारार्थ्यम सिद्धम न तो पुरुष भेद प्रयुक्तमिति। न च सांख्ये ही बंधो वा मोक्षो वा अर्थ पुरुष समवेत अभिवगम्यते। सांख्य लोगों पर खरेखर पुरुष के आत्मा खरेखर बंधारो है कि खरेखर मुक्त सदा स्वीकार करना चाहिए। अनित्य मुक्त छे अविवेक ने कारण बंधायेलो छे। सांख्य पण स्वीकारता होवाने कारणे बंधन ए पुरुषनो स्वभाव नथी, ए केवल जे अध्यारोपित छे। मोक्षमां पुरुषनो स्वभाव एवा अध्यारोपित छे। खरेखर बंधन मोक्ष क्यां छे? प्रकृतिमां छे। अने एनो अध्यारोप आत्मा पर थतो होवाने कारणे आत्मा पोतानी जातने अविवेक ने कारणे बद्ध के मुक्त माने छे, एवो सांख्य सिद्धांत छे। न च सांख्ये हि बंधो वा बंधो मोक्षो वा अर्थः पुरुष समवेद अभिवगम्यते। तो सांख्य आत्मा क्यों कहे? निर्विशेषाश्च चेतन मात्र आत्मा अभिगम्यन्ते। अने वही सांख्य लोग एम कहे आत्मा क्यों छे? निर्विशेष छे, चेतन मात्र छे। ए प्रकार आत्मा लोग स्वीकार करे छे। एवं होने कारण आत्मा में कोई विशेषता नहीं। एक वस्तु तुम्हें कहो कि दरेक जन ने भिन्न भिन्न जो संयोग प्राप्त थता हो तो एक एनु कारण कि दरेक में कशु कहीं होवू जोईए। एमने वस्तु आदर्श नहीं आती। मैंने दुख मळ्युं ने अने सुख मळ्युं ने पेला ने पेलो मळ्युं एमां पण एम मानीए कि एने माटे कशु बधुं ज बीजा जवाबदार छे अने मारो एमां कंई लागतो होय तो एवुं ना होय। आ मारी पास सुख आवे दुख आवे गमे तो आवतो होय एमां मारो कंई कतो भाग होवो जोईए। મારામાં કશીક તો વિશેષતા હોય જ જોઈએ કે જેથી પેલું મારી સામે આકર્ષણ આવ્યું અને બીજામાં કઈ બીજી વિશેષતા હોય તો પેલું આકર્ષણ આવ્યું। આમ આપણે આપોઆપ જ આપણે કશાકને આપણા પ્રત્યે આકર્ષતા હોઈએ છીએ। એ પરિસાંગેલો કહે છે કે આ જો તમે આવું આકર્ષ્યું ને પેલા પેલું આકર્ષ્યું ને પેલા માટે બધા જુદા જુદા છે અને તેથી દરેકની આસપાસ જુદા જુદા સંજોગો હોવા માટે દરેકમાં કઈ કઈ પ્રકારની વિશેષતા હોવી જોઈએ તો સંજોગો જુદા જુદા હોય। परंतु सांख्य लोग आत्मा ने कोई विशेषता स्वीकारता नहीं। अंत आ जुदी व्यवस्था समझा पुरुष कल्पना आवश्यकता नहीं। अर्थात आ प्रकृति जो करे एटला नहीं कि पुरुष में कई विशेष से मारे प्रकृति करे। आप शू कहे पुरुष में कई विशेष से मारे प्रकृति करती नहीं, प्रकृति ने करव से मारे करे। सामान्य तो आप कही व्यवहार में કે ભાઈ આવું મને જ કેમ થાળા કરે સ્વામી, આપણે જોવાની જરૂર છે કેમ લોકો મને જ આવું કર્યા કરતા હશે, કેમ મને જ આવો સંજોગ આવે, કેમ મને આમ થાય છે, એટલે દુનિયા આવી છે વગેરે વગેરે એવું બરાબર છે। પણ સાથે સાથે આપણામાં કઈક વિશેષતા હોવી જોઈએ જેને કારણે આપણને આવું થતું હોય। પણ વેદાંત કહે છે નહીં નહીં, આત્મામાં કશી વિશેષતા છે જ નહીં, આવું આ થાય છે એનું કારણ હું નથી પ્રકૃતિ છે। એટલે કહે છે अतः पुरुष सत्ता मात्र प्रयुक्तमेव प्राधान्यस्य प्रधानस्य पार्थिम सिद्धम। अंत यदि प्रधान के प्रकृति भिन्न भिन्न रीते वर्ते से बड़ा बड़ा भिन्न भिन्न संजोगों में इनु कारण यह नहीं कि पुरुष के आत्मा भिन्न भिन्न से, परंतु प्रधानो यो स्वभाव से कि भिन्न भिन्न रीते वर्तु। अंत यदि प्रधान के प्रकृति में जो आ विचित्रता से ये आत्मा ने विचित्रता ने कारण नहीं, आत्मा एक होवा छता पण विचित्रता ए प्रकृति ना स्वभाव होने कारण आ प्रकृति विचित्र छे। एटले पुरुष सत्ता मात्र प्रयुक्तमेव प्राधान्य प्रधानस्य पारार्थ्यम सिद्धम न तो पुरुष में प्रयुक्तम। भगवान के जे गीता निंद माया अध्यक्षेन प्रकृति सूरते सचराचरम। भगवान अध्यक्ष छु, आ सार अध्यक्ष स्वरूप छु, ઉચ્ચિન માત્ર સ્વરૂપ છું અને મારી સન્નિધિ માત્રથી આ પ્રકૃતિ જગતના સર્જન પાલન લયનો ખેલ કરે છે। અંતેથી ભગવાન કે જે મારવામાં કઈ ઉદાસીન ઉદાસીનમ અસક્તમ તેષુ કર્મસુ ન ચ માં તાનિ કર્માણિ નિમજ્જન્તિ ધનંજય। ઉદાસીન ઉદાસીનમ અસક્તમ તેષુ કર્મસુ। ભગવાન એક બાજુ કહે છે કે હું જગતનું સર્જન કરું છું, પાલન કરું છું, લય કરું છું, બધું હું કરું છું। બીજી બાજુ કહે છે કે આ બધું કરવા છતાં કોઈ કર્મથી બંધાતો નથી। કેમ નથી બંધાતો? કારણ કે કર્મ થઈ રહ્યો ત્યારે હું કર્મ ભાગ લેતો જ નથી। પણ ભગવાન કહે તો બને કે આ બધું કર્મ થઈ રહ્યો ને આ ભાગ જ ના લેતો? ભગવાન કહે છે કે મારી સન્નિધિ માત્રથી બધું થઈ રહ્યું છે। આમ આત્માની સન્નિધિ માત્રથી આ પ્રકૃતિ અંદર ચેતનતા આવે છે, જે રીતે લોચમગની સન્નિધિ માત્રથી પેલા લોખંડના ટુકડામાં જાણે કે ચેતનતા આવતી હોય, લોખંડના ટુકડાની અંદર કઈ મૂવમેન્ટ કે કઈ પ્રકારની ગતિ થતી હોય, અંતે રીતે અથવા વીજળીની સંધિની માત્રથી ભંગો ફરવા મળે, અંતે રીતે આત્માની સંધિની માત્રથી
આ પ્રકૃતિ આ પ્રકારનો ખેલ કરે છે. તો એવું કેમ કે એક એક પ્રકૃતિ આવી છે ને બીજી પ્રકૃતિ પડી છે ને ત્રીજી પ્રકૃતિ ત્રીજી કેમ છે? એક પંખો આવો હોય જોન્સન નો હોય, બીજો પંખો થોમસન નો હોય, ત્રીજો પંખો બીજાનો હોય, અને મારે એ હંમેશા આ ઉપાધિમાં ભેદવાને કારણે વિજય એક ને એક હોય છે. બાબા ઉપાધિમાં ભેદવાને કારણે બધા પંખા વિચિત્ર વિચિત્ર એમનો સ્વભાવ હોય છે. દરેક નો સ્વભાવ વિચિત્ર, એટલે વિચિત્ર તો ખરાબ નહીં, જુદો જુદો. દરેક નો સ્વભાવ વિચિત્ર વિચિત્ર હોય. દરેક બલ્બ ભિન્ન ભિન્ન રીતે વર્તે. કેમ? એક 60 વોટ નો, બીજો 40 વોટ નો, બીજો 100 વોટ નો વગેરે. વિજય એક હોવા છતાં પણ અનેકતા કેમ છે? આમ બધા બધી વિચિત્રતા અને વિશિષ્ટતા ક્યાં છે? આપણે શું કહીએ છીએ કે કેમ આ તો તમે વેદાંતિ તમે શું કહો છો? એક જણ સુખી તો કેમ બધા સુખી થતા નથી? એટલા માટે કે સુખ કે દુઃખ આત્મામાં નથી. સુખ દુઃખ ક્યાં છે? અંતઃકરણમાં છે. અંતઃકરણ અનેક છે, મન કેટલાય અનેક છે, દેહ અનેક છે, મન અનેક છે. આમ એક દેહ નો જન્મ થાય તો બીજા દેહ નો જન્મ થયો નિયમ નથી, કારણ કે દેહ ભિન્ન ભિન્ન છે. એક દેહમાં પોતાના વિકાર થાય તો બીજા દેહમાં એવા વિકારની આવશ્યકતા નથી, કારણ કે દેહ ભિન્ન ભિન્ન છે. તેમ બધા મન પણ ભિન્ન ભિન્ન હોવાને કારણે એક મનના વિકારો બીજા મનના વિકારોથી સ્વતંત્ર હોય છે. અને તેથી આ સુખ દુઃખ જન્મ મૃત્યુ બંધ મોક્ષ આ બધું મનમાં જ ઉપાધિમાં હોવાને કારણે, ઉપાધિની વિચિત્રતાને કારણે આ બધી વિચિત્રતા છે, નહીં કે આત્માની વિચિત્રતાની કારણે. અને તેથી આ જગતની વિચિત્રતા સમજાવવા માટે આત્મામાં અનેકત્વની કલ્પના કરવાની જરૂર નથી, પરંતુ ઉપાધિના અનેકત્વને કારણે આ આત્માનું અનેકત્વ ભાસે છે. વાસ્તવમાં આત્મા એક જ છે, ઉપાધિ ભિન્ન ભિન્ન છે. દરેક દરેક ઉપાધિની કંઈક વિશિષ્ટતા હોવાને કારણે દરેક દરેક ઉપાધિ સ્વતંત્ર જાણે હોય એમ જણાય છે. અને તેથી સુખ દુઃખ આત્મામાં હોત તો બરોબર છે, તો એક જ્યાં સુખી થાય તો બધા સુખી થવું પડે. જો સુખ કે દુઃખ આત્માનો સ્વભાવ હોય તો સુખ દુઃખ આત્માને વળગી જતો હોત કે આત્માને સંવેદ સંવેદ થઈ જતો હોત તો જરૂર એક જગ્યાએ સુખ થાય તો બધે સુખ થવું જોઈએ. સુખ દુઃખ આત્માનો સ્વભાવ તો નથી, પરંતુ મન કે પ્રકૃતિ સુખ દુઃખ ઉપસ્થિત કરે ત્યારે આત્માને સ્પર્શતા નથી. દરેક સુખ દુઃખ આત્માનો સ્વભાવ ન હોય તો પ્રકૃતિ આવવાને કારણે આત્મા બદલાઈ જતો હોય, તો બધા બદલાઈ જવું પડે એવું પણ નથી. સુખ દુઃખ ઉપસ્થિત થાય ત્યારે પણ આત્મામાં કોઈ પ્રકારનું પરિવર્તન આવતું જ નથી. એવું હોવાને કારણે આ સુખ દુઃખની વિચિત્રતા સમજાવવા માટે આત્માની વિચિત્રતા કે અનેકત્વની કલ્પના કરવાની જરૂર નથી, એક આત્મામાં પણ આ બધી વિચિત્રતા સમજાવી શકાય. સૂર્ય એક જ હોય અને છતાં પણ અનેક પ્રતિબિંબ હોઈ શકે, અને પ્રત્યેક પ્રતિબિંબ બીજા પ્રતિબિંબ કરતા ભિન્ન ભિન્ન એટલા માટે હોય કે સૂર્ય ભિન્ન છે એટલા માટે નહીં. કોઈ કહે છે કે બધા પ્રતિબિંબ ભિન્ન છે, મારે અનેક સૂર્ય હોવા જોઈએ. અરે એવું કેવી રીતે? અથવા અરીસામાં જોતો 10 અરીસા હોય, દરેક દરેક અરીસામાં મારું પ્રતિબિંબ જુદું. મારે કે સ્વામી તમે 10 છો, એવું કેમ કહેવાય? ક્યાં તો 10 જુદી જુદી વ્યક્તિ છે, મારે પ્રતિબિંબ 10 છે, એવું કહેવાય હોય? અથવા તો પ્રતિબિંબ જે પડે છે એ માધ્યમ 10 પ્રકારનું હોય તો પ્રતિબિંબ 10 પડે ને. એ દરેક અરીસો પેલા કરતા જુદા જુદા પ્રકારની વક્રતા ધરાવતો હોય, અને તો દરેક દરેક અરીસામાં પ્રતિબિંબ ભિન્ન ભિન્ન હોય. આમ પ્રતિબિંબની ભિન્નતા સમજાવવા માટે બિંબની અનેકતાની કલ્પના કરવાની આવશ્યકતા નથી, પરંતુ જેમાં પ્રતિબિંબ પડે છે એ અરીસાની અનેકતા હોવાને કારણે, અનેકતા એટલે એ દરેક દરેક અરીસો એકબીજા કરતા વિશિષ્ટ હોવાને કારણે બધા પ્રતિબિંબો ભિન્ન ભિન્ન છે. બસ આવું વિધાન કહેવું છે કે બધાએ પેલા પ્રતિબિંબો ડોલમાં જુદા દેખાય છે માટે સૂર્ય અનેક એવી કલ્પના કરવાની જરૂર નથી, પણ દરેક ડોલની અંદર પાણીને કચરો અને જે બધું છે જુદું હોવાને કારણે દરેક દરેક પ્રતિબિંબ એકબીજા કરતા ભિન્ન ભાસે છે. સૂર્ય એક હોય તો પણ અનેક અનેક પ્રતિબિંબ હોઈ શકે, હું એક હોઉં તો પણ મારા અનેક બધા પ્રતિબિંબ હોય, અનેક પડછાયાઓ હોય. અને તે રીતે આત્મા એક હોય છતાં પણ આ સુખ દુઃખનું અનેકત્વ હોઈ શકે, કારણ કે એ સુખ દુઃખ ક્યાં છે? પ્રતિબિંબમાં છે. એ અરીસામાં આપણું મન કેવું છે? અંતઃકરણ અરીસા સમાન છે. પ્રતીક નું અંતઃકરણ કેવું છે? અથવા આપણા આ ઉપાધિ પેલી ડોલ સમાન છે. આત્માને આપણે સૂર્ય સાથે સરખાવીએ તો આપણે ઉપાધિને ડોલ સાથે સરખાવી શકાય. આપણું શરીર ડોલ છે અને આપણે રહેલું મન કેવું છે? ડોલનું પાણી છે. આત્મા કેવું છે? જાણે કે સૂર્ય સમાન છે, અને સૂર્ય જેવી રીતે ડોલના પાણીમાં પ્રતિબિંબિત થાય, અને પ્રતિબિંબનો નિર્ણય કોણ કરે? એ ડોલનું પાણી કરે. ત્યાં જેટલું હલનચલન હોય એટલું પ્રતિબિંબ હલનચલન હોય, ત્યાં એટલો કચરો વગેરે હોય એટલી પ્રતિબિંબ નિસ્તેજતા કે તેજસ્વીતા હોય. તો આમ બધા પ્રતિબિંબોની તેજસ્વીતા ભિન્ન ભિન્ન છે, કે બધા પ્રતિબિંબોમાં ચલન ભિન્ન ભિન્ન છે. એનું કારણ કે સૂર્યની તેજસ્વીતા ભિન્ન ભિન્ન છે, પરંતુ ખરેખર આ જળની
उपाधि नी विचित्रता ने कारण आ विचित्रता छे अंते आ बद्दा वे जुदा जुदा छे केम कारण के आ डोळो के उपाधि जुदी जुदी छे ए उपाधि मां अभिव्यक्त सा चैतन्य एक ज छे अंते जी अतः पुरुष सत्ता मात्र प्रयुक्तमेव प्राधान्य सपादम सिद्धम न तो पुरुष भेद प्रयुक्तम तेथी आ प्रधान जे विचित्रता छे के पुरुष ने अनेकता ने कारण नहीं प्रधान में विचित्र है माटे छे पुरुष ने अनेकता ने कारण नहीं पुरुष तो केवल सत्ता स्वरूप छे એટલે કહે છે અતઃ પુરુષ ભેદ કલ્પનાયા ન પ્રધાનસ્ય પારાર્થ્યમ હેતુ અતઃ પુરુષ ભેદ કલ્પનાયામ ન પ્રધાનસ્ય પારાર્થ્યમ હેતુ અર્થાત આ પ્રધાનની પારાર્થ્ય કે પ્રધાન નહીં કે પ્રકૃતિ ની વિચિત્રતા માટે પુરુષની અનેકત્વની કલ્પના કરવાની આવશ્યકતા નથી સમજાયું તે પ્રમાણે ઉપાધિના ભેદને કારણે આ સુખ દુઃખના વિચિત્ર અનુભવ છે અને દરેકને અવિવેક જુદો હોવાને કારણે દરેક જણ પોતાના ઉપર ભિન્ન ભિન્ન પ્રકારના ખ્યાલનો અધ્યારોપ કરે છે પરંતુ જયારે મારા પર સુખ દુઃખનો અધ્યારોપ થાય ત્યારે પણ હું સુખી દુઃખી બની જતો નથી એમ હોવાને કારણે આત્મા એક જ છે આ ભેદ વ્યવસ્થા અનુભવ સમજાવવા માટે આત્માને અનેકત્વની કલ્પના કરવાની જરૂર નથી એ લોકો આપણો અનુભવ સમજાવવા માટે આત્માને અનેક છે એવી કલ્પના કરે છે આપણે કહે છે કે આ ઉપાધિના ભેદથી જ આ વ્યવસ્થા સમજાય એમ છે તેથી આત્મા અનેક છે એવી કલ્પના કરવાની આવશ્યકતા નથી અનેક હોવા જોઈએ તો કે નહીં નહીં વ્યધિકરણત્વાદ એવું પણ નથી કારણ કે એ બધી વસ્તુ જુદા જુદા અધિકરણમાં છે એ કહે છે नच अन्यत पुरुष भेद कल्पनाया प्रमाणमस्ति सांख्यानां परसत्ता मात्रमेव च एतत् निमित्तीकृत्य स्वयं बध्यते मुच्यते च प्रधानं परश्च उपलब्धिमात्र सत्ता स्वरूपेण प्रधान प्रवृत्तौ हेतुः न केनचित् विशेषेणेति न च अन्यत् पुरुष भेद कल्पनायाम प्रमाणमस्ति सांख्यानाम अर्थात एवो कोई पण अनुभव आपणो नथी जेने कारणे आपणे आत्मा अनेक छे ए प्रकारनी ए प्रकारनी एक कल्पनाने खरेखर समर्थन आपी शके अर्थात एवो कोई पण आपणो अनुभव नथी जे आत्माने अनेकताने अपेक्षा राखे छे आ बधा अनुभव उपाधिनी अनेकताथी समझावी शकाय एम छे अंतेथी आत्माने अनेकतानी कल्पना करवानी कोई आवश्यकता नथी एने कहे पर सत्ता मात्रमेव चेत निमित्तीकृत्य स्वयं बध्यते मुच्यते च प्रधानम् न केवलम प्रमाण शून्य पुरुष भेद कल्पना किंतु प्रयोजन शून्य प्रमाण नहीं एटले कोई जुआ एक तो सांख्य लोग कहने के मैं अनेक आत्मा जुआ तो के प्रमाण तो मैं जोयु छे तमे वेदांत कहे छे एने मैं प्रमाण कहे छे उपनिषद ए लोग कहे छे आत्मा एक ज छे एको देव सर्वभूतेषु गुणः અને એક જ દેવ છે એ સર્વેષુ ભૂતેષુ ગુણ આત્માન પ્રકાશતે આમ બહુ સ્પષ્ટ શબ્દમાં ઉપનિષદ કહે છે કે બધા બધી ઉપાધિમાં આત્મા એક જ છે તો ત્યારે તમે જયારે કહો કે આત્મા અનેક છે ત્યારે તમે ઉપનિષદ નો પ્રમાણ તરીકે સ્વીકાર કરતા તો તમે શેને પ્રમાણ તરીકે સ્વીકાર તમારી પોતાની બુદ્ધિ ને તો તમે જોયો છે અનેક આત્માને જોયા છે તમે એ તો કહી ના શકાય આત્મા જોઈ શકાય નહીં એ તો એ લોકો માને છે અને તો પછી આત્મા અનેક છે એવું નક્કી ક્યાંથી કરું આપણે પૂછીએ ઘણી વાર કે હું સંસારી છું પણ કોને કહ્યું શા પછી નક્કી કર્યું હું સંસારી છું હું દુઃખી છું તમે જોયો છે આત્માને દુઃખ અને આત્માને એક સાથે જોયો ના છે અમે થાય છું દુઃખ ત્યાં છે અને આત્મા અહીં છે અને કહો હું દુઃખી છું એ કઈ જાતનું ઘણી વાર એવું થતું હોય કે ખાતો હોય પેલો અને આ રડે અહીંયા કઈ દવા પેલો લે છે ને રડે આ કેમ જો ને પેલો કડી કરી દો તમે શું એમાં એટલે
થતું એ કારણે જગ્યાએ આમ એની અસર બીજે થાય કે કરવાને. અને તેથી એક સુખ દુઃખ જે ક્યાં છે, ઉપાધિમાં છે. અને કોઈ પણ કોઈએ આપણે પણ કહીએ જાય કે હું સુખી છું દુઃખી છું, ત્યારે ખરેખર એવું કહેવાનું આપણી પાસે શું કારણ છે? ખરેખર દુઃખી આત્માને કોઈ જોયો છે? સુખી આત્માને કોઈ જોયો છે? અનુભવ્યો છે? સુખ ક્યાં છે? સુખ કેવું છે? પ્રત્યક્ષ છે. આત્મા કોઈ અપરોક્ષ છે. એવું બનતું હોય છે કે આત્મા અપરોક્ષ હોવાને કારણે સતત પ્રકાશ રહ્યો છે, અને સુખ એ મનનો ધર્મ છે, પણ પ્રકાશ રહ્યો છે. આમ ખરેખર બે વસ્તુ બે ભિન્ન ભિન્ન સ્થળે પ્રકાશ રહી છે. આત્મા અપરોક્ષ રૂપે પ્રકાશ રહ્યો છે, અને સુખ દુઃખ એ મનના સ્વભાવે પ્રકાશ રહ્યા છે. એ બંને એક સાથે પ્રકાશિત થતા હોય છે, પરંતુ એ બેનો ભેદ ન પારખી શકવાને કારણે આપણે બંનેને એક માની લઈએ છીએ. અને તેથી ઘણી વાર એવું થતું હોય કે આપણા મનમાં કશું હોય અને બહાર કશું હોય, છતાં આપણે માનીએ કે પેલું બહાર છે. એ ઘણી વાર થતું હોય છે. વસ્તુ આપણા મનમાં, પણ આપણે માનીએ કે ત્યાં છે. મેં જોયું હોય, અરે પણ હોય એના મનમાં, છે કંઈક મેં જોયું. એવું કેમ થતું હોય? જે વસ્તુ મનમાં છે અને બહાર છે, એનો ક્યારેક આપણે એ ભેદ નથી. એક એક ક્ષણે આપણા મનમાં એ ભેદ અગ્રહ અર્થાત ભેદ ગ્રહણ થતો ન હોવાને કારણે બંને વસ્તુને આપણે જોઈ દઈએ. અને અને સ્વામી લમ્પિંગ ટુગેધર, લમ્પિંગ ટુગેધર, બેને લંપ કરી નાખો, બેને જોડી દેતા. અગ્નિને જેવી રીતે લોખંડ જોડાઈ ગયા, એ જાણે એક જ અધિકારમાં છે. ખરેખર આત્મા કેવો છે? અપરોક્ષ છે. આ સુખ દુઃખ કેવા છે? પ્રત્યક્ષ છે. અને તેથી એ બે ભિન્ન ભિન્ન અધિકારમાં છે, બે એક સાથે નથી. અને છતાં પણ આ બેને આપણે એક સાથે લાવી દીધા. જેવી રીતે હું અરીસામાં જોતો હોઉં અને ડાઘો ક્યાં છે? અરીસા પર છે. અને માનો કે મારા મોં પર ડાઘ પડી, મારું માવું જોયા જ કરું, જોયા જ કરું, પણ જોવું પડે ડાઘ, હજી પાણી જોવું. અને એમ કરીને કહું દાડો ડાઘો જાય જ નહીં. કેમ ના જાય? કારણ કે મારું મુખ એક જગ્યાએ છે અને ડાઘ બીજી જગ્યાએ છે. એ બે જુદા જુદા અધિકરણ, અને બેને અધિકરણ કહેવાય. ડાઘનું અધિકરણ કયું છે? અરીસો. મુખનું અધિકરણ કયું છે? મારું આ શરીર. અને તે રીતે આ સુખ દુઃખનું અધિકરણ કયું છે? મન. અને આત્મા કયું છે? નિત્ય શુદ્ધ બુદ્ધ મુક્ત. પણ આત્મામાં પ્રકાશ રહ્યો છે અને મનમાં પ્રકાશ રહ્યો છે, એ બે ભિન્ન ભિન્ન સ્થળે પ્રકાશ રહ્યા છે. એ પ્રકારનો વિવેક ન કરી શકવાને કારણે આપણે બેને જોડી દઈએ છીએ. અને પછી કહે છે કે અહમ સુખી, હું સુખી, હું દુઃખી. અને કહે છે અવિવેક, અધ્યારોપ વગેરે. અને તેથી આનું નામ સંસાર. આવું સાંખ્ય લોકો બહુ ડાયા છે. આમ તો આટલું ડા પણ છે તો ભાઈ આવું શું કામ? ઘણી વાર ખાલી આગ્રહ માટે આવે કે નહીં, બસ અમે તો આવું છે, અમે તો આવું જ માનવાનું, બસ તમે ગમે તે કોણ. પણ એનું કારણ શું? કે નહીં બસ આ જ, બસ હું કહું છું એ કારણ. ક્યાંય ના અટકે છેવટે, છેવટે એમ કહીને આ જ કારણ છે, અમે તો આ જ માનવાના, અમે તો આ સ્વીકારવાના. એટલે ઘણી વાર પછી પછી દલીલ ને કઈ ચાલતી નથી આવતી. ઇમોશનલ પ્રોબ્લેમ આવે તો પછી દલીલો ચાલતી જ નથી. એટલે પછી એકવાર વળગી જઈએ તો ભાગી જઈએ આપણે. એટલે પરસત્તા માત્રમેવ ચ એતદ નિમિત્તે કૃત્ય સ્વયં બધે મુચ્યતે એ પ્રધાનમ. એટલે આ છે કે આ બંધ મોક્ષ બધું પ્રધાનની અંદર છે, આત્મામાં કઈ નથી. આત્માની સન્નિધિ પ્રધાન નૃત્ય કરે છે. અને ક્યારેક બંધનનું નૃત્ય કરે, ક્યારેક મુક્તિનું નૃત્ય કરે. આમ સતત કેવું તાંડવ નૃત્ય ચાલી રહ્યું છે. કોણ કરે છે? દેવી. ઘણીવાર કાળી પણ, દેવી પણ નૃત્ય કરે. તો કોના પણ નૃત્ય? શિવજી પર નૃત્ય વિચાર કરો. દેવી બાપુ એની એની તો એની શક્તિ એટલે શું? કોના પણ નૃત્ય કરે? દેવી જયારે તાંડવ નૃત્ય કરે ત્યારે શિવજીની ઉપર નૃત્ય કરે. બધા નૃત્ય ક્યાં છે? એ નૃત્ય હંમેશા શિવજી રૂપી અધિષ્ઠાન પર થઈ રહ્યું છે. એની સત્તા માત્ર થઈ રહ્યું છે. એની સન્નિધિ માત્ર નૃત્ય ચાલે છે. એને કઈ કરવાની જરૂર જ નથી. અંતે આ પુરુષ કેવો છે? અધિષ્ઠાન છે, પ્લેટફોર્મ, જેના પર નૃત્ય ચાલે રહ્યું છે. આ બધું નૃત્ય કરતો પેલા મહારાજ તો ઊંઘદાન જે કરતા હોય કરતા હોય, નીચે શિવજી સુતેલા હોય એ એમની સમાધિમાં જે હોય તે એમને એવા છે. બધું નૃત્ય ચાલતું હોય ત્યારે, અર્થાત આ બધા પરિવર્તનનો, બધા વિકારનો કોઈ પ્રકારનો સ્પર્શ એને થતો નથી. અને તેથી આ પ્રધાન હમણાં સુખનું નૃત્ય કરે, દુઃખનું નૃત્ય કરે, બંધનનું નૃત્ય કરે, મોક્ષ નૃત્ય કરે. એટલા માટે નહીં કે કોઈ એને કે આમ નૃત્ય કરે, એ જાતે જ એવું કરે છે. અર્થાત પુરુષ કંઈ એને આમ નૃત્ય કરવાની પ્રેરણા કરતો નથી, પરંતુ પુરુષની સન્નિધિથી આવ્યા છે. ઘણી વાર આપણે કોઈને જોઈ ને એવા તાનમાં આવી જાય ને એવું થાય છે ને, કોઈ જોયે ને આપણે તાનમાં આવી જાય, કહ્યું પીધું ને તાનમાં આવી જાય, ખાધું ને તાનમાં આવી જાય, જોઈને તાનમાં આવી જાય, અને આપણે જાત જાતનું કરવા માંગીએ. અને તેથી
પેલો કે ભાઈ મારા નથી લાગતો હતું, મેં નથી કહ્યું કરવાનું. આપડે કે તું આ તે ગયો એટલે મને કહે છે, મેં નથી કહ્યું. ઘણા આમ કોઈને જોઈને તાન માં આવી જાય, માણસ કરવા માંડે. એ કરે છે એનું કારણ અંદર ના સંસ્કાર છે. પેલાની સન્નજી માત્ર જે આ તાન માં આવી એને પોતાના સંસ્કાર પ્રમાણે વર્તન કરવાનું. અંતે પુરુષની સન્નજી માત્ર જે આ પ્રધાન છે એ જાતે ત્યાં ખેલ કરે, સુખ નો ખેલ કરે, દુઃખ નો ખેલ કરે, બંધન નો મોક્ષ કરે, નૃત્ય નો અરે મોક્ષ નો પણ નૃત્ય કરે. પરંતુ એટલે કે છે પર સત્તા માત્ર એવા છે નિમિત્ત કૃત્ય સ્વયં બદ્ધ દે મુચ્છ દે છે પ્રધાન. શંકરાચાર્ય સ્વયં બદ્ધ દે આ પ્રકૃતિ બિચારે બંધાય છે, પ્રકૃતિ મુક્ત થતા પ્રકૃતિ બંધન નો ખેલ પ્રસ્તુત કરે છે, મુક્તિ નો ખેલ પ્રસ્તુત કરે છે. પુરુષ તો આ બધામાં કેવા છે, સત્તા માત્ર સ્વરૂપ એની સન્નિધિમાં આ બધા ખેલ ચાલી રહ્યા છે. એનામાં એવી અક્કલ હોત તો વાંધો નથી, પણ આ વિવેક ને કારણે જાણતો હોય આટલું જ છે તકે, બાકી એની સન્નિધિ માત્ર ત્યાં થયેલો છે. પરસ્ય ઉપલબ્ધિ માત્ર સત્તા સ્વરૂપેણ પ્રધાન પ્રભુત્વ હેતુ ન કેનચિત વિશેષણ. અર્થાત પુરુષ કે પ્રધાન ને એવું કહેતો હોય કે આમ કર અને પ્રધાન કરતો હોય તો આપણે સમજીએ કે પુરુષમાં કઈ વિશેષતા છે. અર્થાત પુરુષ જે છે આત્મા એ કોઈ રીતે પ્રધાનના આ પ્રકારની પ્રેરણા વડે નિમિત્ત હોય, એનામાં કઈક હોય, એ કઈ પ્રેરણા આપતો હોય, એ કઈ માગણી કરતો હોય, એનામાં કઈ વિશેષતા હોય, અને એ રીતે પ્રધાન જે નૃત્ય કરતો હોય આ સુખ દુઃખ નું તો વાત જુદી છે. તો કે નહીં નહીં, પુરુષ પરસ્ય એટલે પરસ એટલે પરમાત્મા ઉપલબ્ધિ માત્ર. ઘણા લોકો એમ કે છે. પછી આમાં એક બીજો પણ નાનકડો પ્રશ્ન આવી ગયો કે નાનકડો એક વિચાર આવી ગયો કે યોગ શાસ્ત્ર એમ કહે છે કે પ્રકૃતિ જે આવો ખેલ કરે છે એ આ પુરુષની પ્રેરણા છે નહીં પણ ઈશ્વરની પ્રેરણા છે. યોગ આમ તો યોગ અને સાંખ્ય એક જ વસ્તુ છે, અથવા યોગ શાસ્ત્ર સાંખ્ય સિદ્ધાંત પ્રમાણે રચાયેલો છે, અને સાંખ્યમાં જે સિદ્ધાંત છે એ સિદ્ધાંત નો સાક્ષાત્કર્મ યોગ શાસ્ત્ર છે. એટલે યોગ અને સાંખ્યની ફિલોસોફી કે તત્વ જુદું નથી, પણ છતાંય પતંજલિ મહર્ષિ ના બધી વસ્તુ પસંદ ના પડી. સાંખ્ય લોકો તો ઈશ્વરનો સ્વીકાર જ કરતા હતા, એમને માટે પુરુષ અને પ્રકૃતિથી બધી વ્યવસ્થા થઈ, પણ પતંજલિ મહર્ષિ કે નહીં નહીં, આ જગતની રચના થાય છે એ આ કે આ સામાન્ય જીવ છે કે આ આત્મા છે એને કારણે નહીં, પણ ઈશ્વર છે, પુરુષ વિશેષ છે, અને એની પ્રેરણાથી આ પ્રકૃતિ નૃત્ય કરે છે. અંતેથી આ પ્રકૃતિમાં સૃષ્ટિનું જે સૃષ્ટિની પ્રેરણા છે કોને કારણે છે, ઈશ્વરને કારણે. એટલે શું કહે છે, પુરુષ વિશેષ હે. હું તમે પુરુષ તો ખરા જ, આપણે બધા ચૈતન્ય ખરા, પણ પુરુષ વિશેષ પાછું એક એક ચૈતન્ય જુદા પ્રકારનું ચૈતન્ય, એમ કરીને ચૈતન્યમાં પણ ભેદ પાડે છે. એ આપણે સ્વીકાર નથી. હું જો ચૈતન્ય હોઉં અને ઈશ્વર પણ ચૈતન્ય હોય તો એ ચૈતન્યમાં શું વિશિષ્ટતા છે. ચૈતન્યનો અર્થ નિર્વિશેષ, તો હું નિર્વિશેષ ચૈતન્ય છું, ઈશ્વર નિર્વિશેષ ચૈતન્ય, તો બેમાં ભેદ છું. એટલે પાછા જીવ ચૈતન્ય, પુરુષ ચૈતન્ય અને ઈશ્વર ચૈતન્ય, આ બે ચૈતન્યની આવશ્યકતા નથી જોતું વેદાંત. અંતેથી જયારે એમ કહેતા હોય યોગ શાસ્ત્ર કે પરસ્ય, એમ કહે કે પરમાત્મા કયો છે, પુરુષ વિશેષ છે. નનુ ન પુરુષ સત્તા માત્ર નિમિત્તી કૃત્ય પ્રધાનમ પ્રવર્તતે કિંતુ ઈશ્વરાધિષ્ઠિતમ ઇતિ સૈશ્વરવાદી મતમ આશંક્ય. એટલે સૈશ્વરવાદી જે યોગ શાસ્ત્ર છે એ કહે છે કે નહીં નહીં, આ માત્ર આ પુરુષની સત્તા માત્રથી આ પ્રધાન આ પ્રકારે પ્રવૃત્તિ કરે છે એમ નથી, પરંતુ ઈશ્વર ઈશ્વર અધિષ્ઠિતમ, ખરેખર ઈશ્વરની અધિસ્થિતિમાં ખરેખર આમ થાય છે. તો આપણે એમ કહીએ તસ્યાપી પુરુષત્વ વિશેષાત ઉપલબ્ધિ માત્રત્વ. એટલે આપણે યોગ શાસ્ત્રને પૂછીએ કે તમે જયારે એમ કહો કે ઈશ્વર એ પુરુષ વિશેષ છે, એટલે આપણા બધા પુરુષ છે, પૂરા ચૈતન્ય છે, એ ચૈતન્ય વિશેષ છે, તો ચૈતન્યમાં કયા પ્રકારની વિશેષતા છે. જયારે આ ચૈતન્ય નિર્વિશેષ હોય તો એ ચૈતન્યમાં એવી કયા પ્રકારની વિશેષતા છે જે જીવ ચૈતન્ય ને ઈશ્વર ચૈતન્ય જુદા પડે. એટલે કે નહીં નહીં, એ પણ ચૈતન્ય હોવાને કારણે અને હું પણ ચૈતન્ય હોવાને કારણે બંને એક જ હોવા જોઈએ. અંતેથી પરસ્ય ઉપલબ્ધિ માત્ર સત્તા સ્વરૂપે, એમ તમે પરમાત્મા સ્વીકાર કરતા હો તો પરમાત્મા પણ એમાં કોઈ એવો વિશેષ નથી આ જીવ ચૈતન્ય કરતા. અંતેથી ઉપલબ્ધિ સત્તા માત્ર સ્વરૂપે, એ પણ કેવો છે, ઉપલબ્ધિ માત્ર સત્તા. ઉપલબ્ધિ એટલે જ્ઞાન માત્ર, સન્નિધિ માત્ર, જ્ઞાન સ્વરૂપ સન્નિધિ, એ પ્રકારથી પ્રધાન પ્રવૃત્તો હેતુ. આમ પરમાત્મા પણ ખરેખર પોતાની જ્ઞાન સ્વરૂપ સન્નિધિથી આ પ્રકૃતિ કે પ્રધાનની પ્રવૃત્તિ માટેનો હેતુ છે.
न केनचित विशेषण, એવું પણ થાય કે ઈશ્વર જે પુરુષ છે એમાં કોઈ એવો બીજો વિશેષ છે એને કારણે એ પ્રકૃતિને પ્રેરણા આપતા હોય એની સંનિધિ માત્રથી માયા અધ્યક્ષેણ પ્રકૃતિ સુયતે સચરાચરમ, એની અધ્યક્ષતામાં જ આ પ્રકૃતિ બધો ચરાચરનો સર્જન પાલન લયનો ખેલ કરે છે. અંતેથી કહે છે આગળ, केवल मूढ़तया एव पुरुष भेद कल्पना वेदार्थ परित्यागश्च. केवल मूढ़तया सांख्य लोगों छेवटे खाली मोहने कारणे पुरुष भेद कल्पना खरेखर एमना सिद्धांत प्रमाण पर आत्मा ने अनेकत्व की कल्पना की जरूरत नहीं, अन छता मात्र वर्गेला छे जरा एम वर्गवानो छे के मोह જે પ્રકારનો ખ્યાલ ધરાવવા માટે કોઈ પ્રકારનું કારણ ન હોય અને છતાં પણ ધરાવતા હોય ખ્યાલ, એને શું સમજવાનું? જડતા સમજવાની. આ માત્ર જડતાને કારણે જ આ સાંખ્ય લોકો આત્મા અનેક છે એ પ્રકારની કલ્પનાને વગી રહ્યા છે. ચાલો એમ કરે ને વેદાર્થ પરિત્યાગ, એમ કરીને વેદમાં જે અર્થ કહેવામાં આવ્યો છે કે આત્મા એક છે, એકો દેવ સર્વભૂતેશ ગુણ, અને એ પ્રકારે જે કહેવામાં આવે છે કે આત્મા એક જ છે, સાક્ષી ચેતા કેવલ નિર્ગુણ, એ તો સ્વીકારે છે. તો એ કહે છે આમ વેદાર્થ, વેદમાં આત્માના એકત્વનું જે પ્રતિપાદન કરવામાં આવ્યું છે એનું તમે પરિત્યાગ કરો છો, અને માત્ર જડતાથી આ પ્રકારની આત્માની અનેકત્વની કલ્પનાનો સ્વીકાર કરો છો, એ શું છે તમારી અન્ય મૂળતા. મૂળતા કેમ કહેવાય? વસ્તુ સ્પષ્ટ છે, એટલે કે ઉપનિષદ સ્પષ્ટ રીતે કહે છે, અને તમે પોતે આત્માનું સ્વરૂપ જે પ્રકારે કહો છો એ પ્રકારે પણ સ્પષ્ટ છે કે આત્મા અનેક ના હોય, અને છતાં તમે આત્માની અનેકતા ગણો છો, શું કહેવાય? મૂળતા. અશોચાન અન્વશોચસ્તો પ્રજ્ઞાવાદાંશ ભાષશે. આ અર્જુનમાં આવું આવ્યું, મોહ કેમ પ્રશ્ન કેમ કહેવાય, એની મૂળતા કેમ પ્રગટ થઈ? અશોચાન અન્વશોચસ્તો, જેનો શોક કરવો યોગ્ય નથી એનો શોક કરી રહ્યો છે એક બાજુ, પ્રજ્ઞાવાદાંશ ભાષણ, બીજી બાજુ પ્રજ્ઞા એટલે કે બુદ્ધિમાન મનુષ્યની ભાષા બોલે છે. આમ તારા શબ્દો પંડિતોના છે અને તારું વર્તન કેવું છે? વર્તનમાં શોક છે, તો એમાં શું ખોટું છે? કેમ પંડિતને શોક ના થયો? કે ના, ગતાસૂન અગતાસૂન છે, નાનું શોચંતિ પંડિતા. પંડિતો કોને કહેવાય? ગયેલાનો કે ન ગયેલાનો શોક કરતા નથી એને પંડિતો કહેવાય, પણ તારી ભાષા પંડિતની છે અને તારું વર્તન શોકગ્રસ્ત છે એટલે તું કેવો છે? મૂળ છે. આમ અર્જુન મોહ છે એક વાક્યમાં ભગવાને સાબિત કરી આપ્યું, અડધામાં એક જ શ્લોકમાં સાબિત કરી આપ્યું. અર્જુન કહો છે મૂળ છે, મૂળ એટલે બીજું કઈ નહીં સમજવાનું, મોહગ્રસ્ત. મૂળ એટલે આપણે એક ગા નથી દીધી કે મૂળ કે નિંદા, એ ખાલી આ સ્વભાવનું વર્ણન કર્યું. મૂળ એટલે શું? મોહગ્રસ્ત, મોટ અવિવેક. વસ્તુ સ્પષ્ટ હોય અને ન જોઈ શકાતી હોય, એક રીતે જુએ છે, બુદ્ધિમાં જુએ છે કઈ કરે, એને જોયા કે પંડિત એની વાત કરે છે, વર્તનમાં નથી એ બતાવે છે, કઈક જગ્યાએ પ્રશ્ન છે. Nice.